Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare. Srila Prabhupada ચૈતન્ય મહાપ્રભુ કી જય. સંભળાતું નથી. હવે સંભળાશે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ ચિંતા થઈ ગઈ મને. રોજ આવું થતું પહેલા. હા ભલે, હા ભલે ભલે. જય શ્રી કૃષ્ણ. હા હરે કૃષ્ણ. જે બી આજે એકચ્યુઅલી અધ્યાય નાનો હતો ને એટલે શ્લોકાનું ચેન્ટિંગ વહેલા પૂરું થઈ ગયું, એટલે જપા પણ વહેલા ચાલુ થઈ ગયો, એટલે વહેલા પૂરો પણ થઈ ગયો. પણ જેને બી માળા ચાલતી હોય રિક્વેસ્ટ છે કે દે કેન કન્ટિન્યુ, નો પ્રોબ્લેમ. આપણે રિકેપ જ કરવાનું છે એટલે ધેર ઇઝ નો ઇશ્યુ. જપા ચાલતું હોય તો ચાલુ રાખી શકો છો. હરે કૃષ્ણ. Okay, where are we? We are at chapter 12. Okay, fine. ગઈકાલે આપણે એક વાત થઈ હતી કે 10મા અધ્યાયના 8મા 9મા 10મા ને 11મા શ્લોક જે છે જેને ચતુશ્લોકી ભાગવત કહેવાય છે, ચતુશ્લોકી ભગવદ ગીતા કહેવાય છે, એ જે બી પાકા કરીને આવે એ અહીંયા બોલશે તો સારું રહેશે. તો એકાદ જણે તો તૈયાર કર્યા હશે એવું મને લાગે છે. થોડું ડિફિકલ્ટ છે, આઈ અન્ડરસ્ટેન્ડ, કારણ કે એક સાથે 4 શ્લોક છે ને. અમે જ્યારે શરૂ કર્યું તો રોજે દિવસનો 1 શ્લોક કરતા હતા, એટલે પછી 1માંથી 2, 2માંથી 3, 3માંથી 4 ગિયર ચેન્જ થાય ને એમ ચેન્જ કરવા પડે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણું ડિફિકલ્ટ છે, બહુ વર્ષો થયા ભણવાનું છોડે, અને એમાંય સંસ્કૃત. અહમ પ્રયત્નમ કરોમિ વા. પ્રભુજી, હું બોલી શકું? હા નૈના માતાજી, તમે તો બોલશો જ, મને ખાતરી છે. એટલે એક વ્યક્તિ તો પ્રયત્ન કરીશ. 4 નું તો નથી, પણ મેં કાલે તમે બોલો અને મને ખૂબ આનંદ થશે. રૂલ્સ આપણે ડિસ્કસ કર્યા હતા એ પ્રમાણે આંખો બંધ રાખીને બોલવાના. રાઈટ? ઓકે. અને કોઈને એકાદ આવડતું હોય ને તો બી ચાલે હો, આપણે એક સ્ટેપ આગળ વધવાનું, નો પ્રોબ્લેમ. તો માતાજી તમે બોલી શકો છો. પહેલો જે 8મો શ્લોક છે 10મા અધ્યાયનો ચતુશ્લોકી ભગવદ ગીતાનો જે શ્લોક ગણાય છે એ તમે ચાલુ કરી શકો. ઓકે, બિફોર યુ સ્ટાર્ટ લેટ મી ટેલ કે આજે કોણે વિડિયો ઓન રાખીને સાથે એક સાથે માળા કરવામાં ફાળો આપેલો છે પોતાનો. દિશા માતાજી, એમને વિડીયો ઓન સાથે માળા કરી છે. કોકિલા માતાજીએ કરી છે વિડીયો ઓન સાથે માળા. જયશ્રી માતાજી હતા. હરે કૃષ્ણ. કેવુર પ્રભુજીએ વિડીયો ઓન સાથે એઝ યુઝ્યુઅલ હંમેશા. લીના માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે. નયના માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે. ઋત્વી માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે. તેજસ પ્રભુજી તો હજી પણ કરી રહ્યા છે માળા. અને ઉર્વશી માતાજીએ પણ વિડીયો ઓન સાથે માળા કરી છે. અને શોભા માતાજીએ પણ વિડીયો ઓન સાથે માળા કરી છે. સો વિથ ધેટ વી એપ્રિશિએટ ઓલ ઓફ યુ, અને મારા અંતઃકરણથી આભાર છે તમારા બધાનો કે તેથી તમે આ જપ યજ્ઞમાં જોડાઈને એકબીજાને પ્રોત્સાહન આપી રહ્યા છો. બહુ સારી વાત છે. આવો સત્સંગ મળવો બહુ મુશ્કેલ છે કે આટલા બધા લોકો ડબલ ડિજિટમાં જેને કહી શકાય કે એટલા બધા લોકો એક સાથે માળા કરતા હોય, એમને જોઈએ આપણે ભગવાન સામે હોય, ભગવાનને જોઈએ, અને આપણે પોતે પાછા ભગવાનને કનેક્ટ કરવાનો ટ્રાય કરીએ તો આપણી ભાવ છે, આપણી ભક્તિ છે અને એક પુશ મળે. પેલું કહે છે ને, પેલા પક્ષીઓ હોય છે આકાશમાં ઉડે તો પેલો વી બનાવીને ઉડે, એટલે એક પક્ષીની જે પાંખો ફટફટ થતી હોય એનું જે મોમેન્ટમ હોય એનો બેનિફિટ પાછળ જે બીજા 2 પક્ષીઓ હોય એને મળે, 2નો બેનિફિટ બીજા 4ને મળે, 4નો 16ને મળે, એટલે આખું એક ક્રિએટ થાય ને મોમેન્ટમ, એ ક્રિએટ થાય. સો દેટ વે ઇટ્સ વેરી બેનિફિશિયલ.
So yes, Naina Mataji, can you start or you want to take time? તમારો ઓડિયો ઓફ છે. ચારે ચાર તો બધા હું કોન્ફિડન્ટલી નથી બોલી શકું, પણ આ એક એક બેનો તો પ્રયત્ન કરું. સર્વેભ્યઃ નમો નમઃ. અહં સર્વસ્ય પ્રભવુ માતઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયन्तઃ પરસ્પરં કથયन्तશ્ચ મામ નિત્ય तुष्यन्ति च रमन्ति च तेषां सततयुक्तानां भजतां प्रीतिपूर्वकं ददामि बुद्धियोगं तं येन मामुपयान्ति ते तेषामेवामनुकम्पार्थम् अहमज्ञानजं तमा नाशयात्मयात्मभावस्तु જ્ઞાનમ દીપેન ભાસ્વતા. સુપર. ભગવાનની કૃપા થઈ. ભગવાનની કૃપા થઈ. તમે ક્યાં છો માતાજી? વેર આર યુ લોકેટેડ? કેનેડા છું. અને ઇસ્કોન ના અમે મેમ્બર છીએ અમદાવાદ ખાતે. અને હું પ્રોફેશનલી એટલે અત્યારે રિટાયર છું ગાયનેકોલોજીસ્ટ, અને ખરેખર તો હું સ્વાધ્યાયના પ્રતાપે ગીતાજીની અભ્યાસી છું. અને ગીતાજીનો અભ્યાસ અમારે શ્લોકોનું પઠન, વાંચન અને એની પરીક્ષા એ બધું હું આપું છું. એટલા માટે આ થોડો પ્રયત્ન કરી શકી. અને મને આપનું બહુ જ સુંદર, બહુ જ ગમે છે મને. હું ખૂબ આનંદ અનુભવું છું આમાં જોઈન કરીને. બહુ જ સરસ છે. ધન્યવાદ પ્રભુ. થેન્ક યુ વેરી મચ. મારા અત્યાર સુધીના એક્સપિરિયન્સમાં મેં જેટલા બી ક્લાસ લીધા છે, એટલીસ્ટ એક વ્યક્તિ તો બોલી જ શકે છે ચારે ચાર શ્લોક. તો દેટ્સ અ ગુડ પાર્ટ ઓફ ઇટ. અને દર 11 છે ને ઇસ્કોન બેંગલુરુમાં ઓનલાઈન 10 થી 1 સવારે 700 શ્લોકો બોલે છે દર 11. હું હશે તો આ વખતે છે ને ગ્રુપમાં મૂકીશ. અને લગભગ 1200 થી 1500 જણા જોઈન કરે છે. એટલે પહેલા જે 1000 જોઈન એકાઉન્ટ એમાં ફૂલ થઈ જાય, અને પછી બાકીના બધા યુટ્યુબ પર જોતા હોય. એટલે એટલા બધા લોકો એક સાથે 700 લોકોનો પાઠ કરે છે. અને એમાં પાર્ટિસિપેશન હોય, એટલે આગળથી લોકોએ લખાવેલું હોય કે આ અધ્યાય હું વાંચીશ, કોઈ કે આ હું વાંચીશ. એટલે બધા સાંભળવું હતું એટલું આમ તમને આનંદ થાય, કર્ણપ્રિય લાગે એમ. એટલે પ્રભુજી મેં એક વખત એટેન્ડ કરેલું છે, બહુ મજા આવી, બહુ ખરેખર બહુ આનંદ આવ્યો તે વખત. મેં એક જ વખત, હવે મેં પછી ગઈ વખતે મેં તમને પૂછેલું, પણ ગઈ વખતે આઈ થિંક નહોતું એકાદશી. હવે આ વખતે 20 તારીખે છે આઈ થિંક એકાદશી. તો એની લિંક મોકલ. હા, એની લિંક હા એ ગ્રુપમાં મૂકશો તો બહુ સરસ. એટલે એનો લાભ અમે પણ લઈ શકીએ. બહુ આનંદ આવે છે. Try to remember you more. When we are in so much of happiness, when we have ઓકે. અવાજ તો આવતો નથી. ફાઇન. કોઈને બીજાને બોલવા ના હોય તો આપણે આજનો અત્યારે ચાલુ કરીએ. ઇટ ઇઝ ઓલરેડી 8. પ્રભુજી હરે કૃષ્ણ. જલ્પા હિયર. હું એકચ્યુઅલી 5-7 મિનિટ પહેલા જ જોઈન થઈ છું, પણ એટલે મેં કીધું કે કીર્તન કરવાનું હોય તો હું કરી દઉં, બીકોઝ 8 વાગે મારે એડવાન્સ કીર્તન લેવલ 2 નો ક્લાસ છે અત્યારે. તમે ડ્રાઇવિંગ કરતા હો તો નહીં. એટલે ડ્રાઇવિંગ કરતા કરતા તો કીર્તન તો થઈ જશે. એટલે હું શ્લોક માટે તો નથી આવી, ઇન નથી. પછી મેં હમણાં જ લોગિન કર્યું 10 મિનિટ પહેલા. એટલે હું રાહ જોતી હતી, મેં તમારું કન્વર્સેશન પતી જાય પછી હું પૂછી જાઉં. થેન્ક યુ વેરી મચ. આઈ રિયલી એપ્રિશિએટ કે તમે કમિટમેન્ટ કરવા માટેનું, અને ધેટ્સ રિયલી ઇન્સ્પાયરિંગ ટુ મી ઓલસો. એટલે હું વિડિયો તો ઓફ કરી દઉં છું. બેટર છે માતાજી. તો હું 2 મિનિટ કીર્તન. You will avoid park the car. of that, so that's possible. હરે કૃષ્ણ, કઈ વાંધો નહીં. So હા,
your hand. હરે કૃષ્ણ. હા વોલ્યુમ વધારો, નથી સંભળાતું. બધાને સંભળાય છે. તમારું વોલ્યુમ મોટું કરો, અમને નથી સંભળાતું અહીંયા. આટલો ટાઈમ આપીને સંભળાય ને તો દુઃખ થાય. જય માતાજી, તમને સંભળાય છે? યસ. મોટું કરો વોલ્યુમ. તમારું નેટવર્ક જરા ચેક કરો. જ્યાં બી હો ત્યાં આજુબાજુ થોડું ફરીને જોઈ જુઓ કઈ જગ્યાએ સારું આવે છે. પરફેક્ટ અવાજ આવે છે પ્રભુજી, ક્લિયર. So let us have a small kirtan who will do maybe Hare Krishna. Bhavya, you can do. Bhavya Prabhu, you want to do kirtan? Yes, only for 2 minutes we will have kirtan and then we will move forward because we are already 8:02, so 2 minutes past. Or okay, Mataji has joined. Mataji, okay, you can start. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने जय नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा. Thank you. Very nice kirtan. Hare Krishna. તો આપના બધાનું સ્વાગત કરું છું અને આપણે આ મંગલાચરણ ગાઈએ, ભગવાનને આવકારીએ અને પછી આપણે 12મો અધ્યાય શરૂ કરીશું. શ્રી લીલા પ્રભુપાદ की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरुं श्रीरूपं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव
श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। ओके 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 સો તમારા બધાનું સ્વાગત, કારણ કે આ 12મો દિવસ છે અને 12મા દિવસની જે આ જે ચેપ્ટર છે એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, કારણ કે મેં તમને કીધું હતું ભગવદ્ ગીતાનું જે ક્રીમ છે ને એ 7 to 12માં છે, એટલે ઇટ ઇઝ ધ મોસ્ટ ઇસેન્સ પાર્ટ, અને એમાંનો આ 12મો એટલે ભક્તિ યોગનો આપણો જેને કહેવાય કે ક્રમમાં આવતો છેલ્લો અધ્યાય. હવે બાકીના જે 6 અધ્યાય આવશે એમાં આપણે જ્ઞાન યોગથી કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી એ બતાવવામાં આવશે, પણ આ 12મા ભક્તિ યોગમાં તો અનન્ય ભક્તિ કે શુદ્ધ ભક્તિ જે છે એ આપણે બતાવવામાં આવી છે, રાઈટ. સો વિથ ધેટ વી મૂવ ફોરવર્ડ, બટ સ્મોલ રિકેપ, કાલે કર્યું હતું એ પ્રમાણે જ. ઓકે, આપણા જીવનમાં આપણે વિજયી થઈને બહાર નીકળવું હોય તો આપણે કોને આપણા પક્ષમાં લેવા પડે અને શું કામ, કયા ઉદાહરણના કારણે? હરે કૃષ્ણ. કોણ જવાબ આપશે? ભગવાન શ્રી કૃષ્ણને. ભગવાનને, શ્રી કૃષ્ણ. અને અર્જુને પણ એમને લીધા છે, રાઈટ. સો આપણે એમને આપણા પક્ષમાં લઈએ તો આપણે વિજયી થઈને બહાર નીકળીશું આ સંસારના યુદ્ધમાંથી. નંબર 2, ક્વેશ્ચન નંબર 2, અર્જુને ભગવાનને અચ્યુત કયા છે? કાલનો રિપીટ ક્વેશ્ચન છે, તો અચ્યુત કેમ કયા છે? વાય ઇઝ કોલ્ડ અચ્યુત? હરે કૃષ્ણ. ક્વિક આન્સર. આ તો રોજનું રિપીટેશન છે, આમાં વાર ના લાગવી જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. કારણ કે પ્રભુજીને આપણા કામ માટે ગમે છે, આપણે જયારે બી ભક્ત એમને બોલાવે તો એ દોડતા આવે છે. ઓકે ઓકે, તો એ અચ્યુત એટલે ચ્યુત નથી થતા, એમાંથી ડિફર ના કરે, એ એમનું પ્રોમિસ છે કે આવી જ જાય, ટાઈમ પહેલા આવી જાય, રાઈટ. પછી ત્રીજો પ્રશ્ન કે ભગવાનને ભક્તની કઈ રિલેશનશિપમાં પણ આનંદ આવે છે, જે જનરલી લોકોને કે આપણે બધાને ના આવતો હોય, એ કઈ રિલેશનશિપ છે? બીજી કોઈ વ્યક્તિ મિત્રની સખા ભક્તની સેવા કરવા. હરે કૃષ્ણ. કોણ બોલ્યું ભક્તની સેવા કરવાનું? પરફેક્ટ, યુ આર રાઈટ, યુ આર લિસનિંગ પ્રોપરલી. તમે જો રોજે સાંભળો તો આપણે રોજે રિપીટ કરીએ છીએ કે આપણને કોઈના સેવક થવું ના ગમે, કોઈનો ઓર્ડર લેવો ના ગમે, બરાબર. પણ ભગવાન તો ભક્તના પ્રેમમાં એટલા બધા અંદર એ હોય છે આકૃષ્ટ કે ભક્તનો ઓર્ડર લે છે. અર્જુન કહે છે કે રથને વચ્ચે લઈ લો, એટલે ભગવાન તરત જ ઓર્ડર માનીને રથને 2 સેનાઓની વચ્ચે લઈ લે છે. એટલે હી લાઇક્સ ટુ ઓબે ધ કમાન્ડ્સ ઓફ હિઝ ડિવોટી. કેટલી મોટી વાત છે. પરમ પૂર્ણ પુરુષોત્તમ, આખા જગતના જેને કહેવાય કે માતા ધાતા પિતામહ, એમને પોતે જ કીધું આપણને, બરાબર. અને છતાંય ભક્તનો ઓર્ડર સ્વીકારવા માટે એટલો આનંદ આવે એમને. એમની માતા જે યશોદા માતા હતા એમનાથી તો એ થરથર કાંપે. કોઈ કહે કે તમારા છોકરાએ ગોવર્ધન ઉપાડ્યો તો કે તમે ભગવાનની જોડે રહો છો, એટલે કે જવા દો ને કે તમે એવી વાત ના કરો કે તો એની પાછળ નંદ મહારાજ ઉભા હતા ને એમને લાકડીનો ટેકો આપ્યો ને એટલે ઉપાડી હતું. બાકી બહાર વાંદરું આવે ને, ત્યાં વૃંદાવનમાં તો વાંદરા બહુ છે, માકડા બહુ છે, તમને ખ્યાલ હોય તો, કે વાંદરું આવે તો કે થરથર કાપતો કાપતો મારી જોડે મારી સોડમાં ભરાઈ જાય છે કે મારો છોકરો. તમે કહો છો કે ભગવાન છે, એટલે એવું છે કે અને મારવા બી જાય છે યશોદા મૈયા. તમને ખ્યાલ હોય તો જયારે પેલું દામોદર કાર્તિક માસમાં ઇસ્કોનમાં દરરોજ સવારે ને સાંજે દામોદર અષ્ટકમ થાય. બહુ જ જેને કહેવાય ને અદ્ભુત એટલું વાતાવરણ હોય કે તમે કરો ને તો તમને બી ઘેર આવીને કરવાની ઈચ્છા થાય. સવારે ને સાંજે જયારે સવારનો બધો પ્રોગ્રામ પૂરો થઈ જાય એટલે બધી લાઇટો બંધ કરી દે. લાઇટો બધી બંધ કરી અને કોડિયા હોય, કોડિયા એટલે દીવડા પ્રગટાવાના, અને દીવડા માટે બધી દિવેટો બી તૈયારો રાખી હોય. હજારો દિવેટો હોય. તમે વૃંદાવનમાં જાઓ તો માય ગોડ, આમ 5 લાઈનો હોય તો બી લોકો જવા માટે આગળ પાછળ થતા હોય, અને એક દિવેટ મૂકી, દિવેટ પ્રગટાવી અને બધા દામોદર અષ્ટકમ કરે સવારે ને સાંજે 2 ટાઈમ. એટલું અદ્ભુત વાતાવરણ.
એટલે કહેવાનો મતલબ શું છે કે માં બી કૃષ્ણને ધમકાવી શકે છે, એને એમનો બી કમાન્ડ માને છે. બીજો એક ફોટો તમે જોયો હોય તો નંદ મહારાજ બહાર જતા હતા અને એમની માં યશોદાજી કહે છે કે જા પિતાજીના જે ચરણ પાદુકા જે છે, ચંપલ કે તમે જે બી કહો એ લઈ આવો, તો એ માથે મૂકીને એમની પાદુકા લઈ આવે છે બાલકૃષ્ણ. એ ફોટો તમે ક્યારે જોયો હોય તો. એટલે he likes to follow the commands of his devotees. very very high point. I mean, આ જગતમાં કોને કોનો કમાન્ડ ફોલો કરવો ગમે છે? આજકાલ તો સાવ નાના બાળક હોય તો બી એમ કે ભાઈ મને ડોન્ટ ગીવ મી એની ઓર્ડર્સ, આઈ એમ ઇન્ડિપેન્ડન્ટ. તો એમાં આ ઇન્ડિપેન્ડન્સના જમાનામાં આ વસ્તુ જે છે એ આપણે ગ્રહણ કરવી જોઈએ કે ભગવાનને સેવાનો ભાવ ગમે છે. અને આ જ વસ્તુ જ્યારે આપણે કાલે ફરીથી હું તમને પૂછું તો લગભગ બધાનો જવાબ આવવો જોઈએ કે ભગવાનને ભક્તની સેવા કરવી ગમે છે. ધીસ ઇઝ પોઈન્ટ ફ્રોમ ચેપ્ટર નંબર 1 વી શુડ લર્ન કે ભગવાન કેવા છે, રાઈટ? એમનું ક્વોલિટી શું છે, ગુણો શું છે એમના. ચેપ્ટર નંબર 2 ભક્તિમાં થોડોક પ્રયત્ન કર્યો હોય તો પણ વિફળ જતો નથી અને તમારા એકાઉન્ટમાં પ્લસ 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 થઈ જાય છે, રાઈટ? તો એના માટેનો શ્લોક કયો છે? ગઈકાલે જે બોલ્યા હતા એની બીજા કોઈ બોલી શકે છે? પ્લીઝ. બહુ જ સરસ શ્લોક છે. હરે કૃષ્ણ. સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય. યસ માતાજી, પરફેક્ટ. આખો શ્લોક નેહાભિક્રમણો નાસ્તિ. 40મો શ્લોક પ્રભુજી, 40મો શ્લોક છે. પરફેક્ટ પરફેક્ટ. 40th વર્ષ. મારો અવાજ બરાબર આવે છે? ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. પરફેક્ટ. તમે જોઈને નથી બોલતા ને માતાજી? ના ના, મારો પ્રભુજી મેં પહેલા જે બધા કર્યા છે ને હવે પાછા રિવાઇઝ કરું છું બધું. હા હા હા, તમે હિન્દીમાં 40મો શ્લોક છે પ્રભુજી, 40મો શ્લોક. 3 ચેપ્ટર ના થઈ ગયા હતા, પછી આગળ બધું બાકી જ રહી ગયું. આપણે ત્યાં ટેસ્ટ લેતા હતા, રાઈટ રાઈટ. હિન્દી ચાલતું હતું ત્યારે, તમને યાદ હશે. આઈ એગ્રી. ઓકે, પછી નેક્સ્ટ પોઈન્ટ, ભક્તની બુદ્ધિ કેવી હોવી જોઈએ? બિઝનેસ માઇન્ડ, બિઝનેસ વ્યવસાયાત્મિકા બુદ્ધિ. વેરી નાઇસ. અને આગળ પછી વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેખે કુરુ નંદન. પરફેક્ટ. અને મારો અવાજ બધાને આવે છે ને? કારણ કે ઘણા બધા લોકો ચેટમાં લખે છે કે વોઇસ વેરી સ્લો. નહીં પ્રભુજી, આજે ધીમો આવે છે, થોડો ધીમો આવે છે. ધીમો આવે છે? આઈ ડોન્ટ નો. રોજ કરતા ધીમો છે. અચ્છા, ઓકે. હા પ્રભુજી, ધીમો અવાજ આવે છે. હોપ કે ના, અહીંયા તો પરફેક્ટ અવાજ આવે છે. હા, તો ઇશ્યુ નથી આવતો. ઓકે ઓકે, કેનેડા સુધી આવે છે પરફેક્ટ. નાઇસ. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ કે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી હોય આપણે તો કયા માર્ગના સહારાથી ઇન્દ્રિય કંટ્રોલ થાય? યોગ કરવાથી, ધ્યાન કરવાથી, તપ કરવાથી, યજ્ઞ કરવાથી, શું કરવાથી ઇન્દ્રિયો કંટ્રોલમાં રહી શકે? કૃષ્ણ ભગવાન યજ્ઞ કરવાથી, જપ ભક્તિ યજ્ઞથી, જપ યજ્ઞ, જપ યોગ, જપ યોગ. યસ, ભક્તિ, ભગવાનની ભક્તિ જે છે, ભક્તિ યોગ, ભક્તિ યોગ. યસ, ભક્તિ યોગ ઇઝ ધ મેઇન પાથ. અને ભક્તિ યોગમાં મેઇન જે આપણને ચૈતન્ય મહાપ્રભુએ આપ્યું, જપ કરવાથી, રાઈટ? અને ભગવાનની ભક્તિ જે છે એ કેવી છે? ત્રિગુણ્ય વિષયા વેદા, ત્રણેય ગુણો છે એની ઉપર છે. ઓકે, ધેન ત્રીજો અધ્યાય, કોઈ પણ કામ કરીએ આપણે ભગવાન માટે તો એને ભગવાન શું છે, એને શું કહેવાય? હરે કૃષ્ણ. દિશા માતાજી, યુ કેન ટેલ નાઉ. ગઈકાલે તમે જવાબ આપ્યો તો પછી આપણે હા, આપણે જે ભગવાન માટે કાર્ય કરીએ એને શું કહેવાય? અકર્મ. નહીં, આપણે ત્રીજા ભગવાન માટે યજ્ઞાર્થાત કર્મણો યત્ર લોકોયમ કર્મ બંધનઃ તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. પરફેક્ટ, યજ્ઞ કહેવાય છે, રાઈટ? યજ્ઞ, ધેટ ઇઝ યજ્ઞ. એટલે આપણે કંઈ પણ કરીએ, આપણે એવું નહીં કે મોટો હવન કુંડ બનાવો ને પછી પેલા છાણા ગોઠવો અને લાકડા ગોઠવો અને પછી આહુતિ ઘી આટલું બધું લાવો અને પછી પવિત્ર બ્રાહ્મણો લાવો અને પવિત્ર મંત્રો બોલો. નો, યુ જસ્ટ પુટ some milk or some curd કે તુલસી પાન કંઈ બી ભગવાનને મૂકો અને ધરાવો, એ યજ્ઞ છે આપણો. ઓકે, સો ધેટ્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. અને આપણા બધા કામ જો યજ્ઞાર્થે કરીએ, યજ્ઞાર્થે જે કેવું પ્રભુએ મંત્ર બોલ્યો એ યજ્ઞાર્થે એટલે ભગવાનના કામે કરીએ આપણે, તો દેટ બીકમ્સ ભક્તિ. ઓકે, ચેપ્ટર 4, ભગવાનનો જે જન્મ અને કર્મ હોય છે બહુ દિવ્ય હોય છે અને ભક્તિથી સમજી શકાય હોય છે. ચેપ્ટર 5, બધા જ જે આપણે કામ કરીએ છીએ એના અલ્ટિમેટ ભોગતા ભગવાન છે, રાઈટ? એ શ્લોક કયો છે? બહુ સરસ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ક્વિક રિકેપ. યસ માતાજી, નૈના માતાજી, યુ આર રેઝિંગ હેન્ડ્સ. યજ્ઞ શિષ્ટાસીન સંતો પરફેક્ટ. મુચ્યંતે સર્વકિલ વિષય ભુંજતે તે તો ગમ પાપા એ પચંતે આત્મકારણાत्.
યત કરોષિ યદસ્નાસી યજ્જુવસી દદાસી યત બસ બસ યત એક જ તપસ્વી કૌંતેય તત પુરુષોમદર્પણમ. પરફેક્ટ માતાજી. ઓકે, ચેપ્ટર નંબર 6. બધા યોગીઓમાં યોગી નામ આપી સર્વેશામ ભક્તિ યોગી શ્રેષ્ઠ છે એવું ભગવાન કહે છે. 7મો અધ્યાય. 7મા અધ્યાયમાં ભગવાને કીધું દૈવી એસા ગુણમયી મમ મમાય દુરત્યા. પછી બહુ નામ જન્મ નામ અંતે આપણે એક ઉદાહરણ જોયું હતું. શેનું જોયું હતું? કે હજારો લોકોમાંથી એક જ જણ હોય જેને ઈચ્છા થાય કે હું કોણ છું, હું ક્યાં છું એવું જાણું, અને એવા હજારો લોકોમાંથી જેને ઈચ્છા થાય એવા હજારો લોકોમાંથી એક જણ ભગવાનને જાણી શકે. તો આપણે એક ફોટો જોયો હતો અને એમાં આપણે આ ઉદાહરણને મેપ કરવાનો ટ્રાય કર્યો હતો. એ શેનું ઉદાહરણ હતું? મેરેથોન રેસ. યસ, મેરેથોન રેસ. હુ સેડ સો? થેન્ક યુ લીના માતાજી. પરફેક્ટ. પછી ભગવાન જે છે એ એવું કહે છે કે બધા જ પવિત્ર અને પાપ કાર્ય છે એ જે છે એ તમે એમાંથી બહાર આવી શકો જો તમે ભક્તિ કરો તો. 8મા અધ્યાયમાં આવીએ. બરાબર. 8મા અધ્યાયનો LIC શ્લોક કયો છે ભાઈ? ચલો. અનન્યાસ ચિંતયંતો માનો વાત કરું છું. તો અનન્યાસ ચિંતયંતો તેસા નિત્યાભયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. વેરી નાઇસ. સો ભગવાન બધાની જે ના હોય એની પ્રાપ્તિ કરાવે અને જે છે એને રક્ષા કરે છે. ચેપ્ટર નંબર 9. ચેપ્ટર નંબર 9માં વી કમ ટુ એન્ડ અપિચેતસુ દુરાચારો. એટલે ગમે તેટલો ખરાબ માણસ હોય તો આપણે એવું વિચારવું નહીં કે આ માણસ આટલો ખરાબ છે અને ઢોંગી કરે છે. એને જો ભગવાનનું નામ ચાલુ કર્યું છે તો ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ હી વિલ ઇમ્પ્રુવ. એટલે he is starting to become Vaishnav, starting to become ભક્ત. તો એને આપણે હંમેશા માનથી જોવો જોઈએ, રાઈટ? અને ભગવાન ચોક્કસ એનું હૃદય પરિવર્તન કરે અને ચોક્કસ એ રહ્યો એક સારી વ્યક્તિને સારો ભક્ત બની શકે. એટલે ઇટ્સ અ પ્રોસેસ. આજે આપણે એક સરસ ઘટના જોઈશું બાય ધ એન્ડ ઓફ ધીસ ચેપ્ટર. ખરેખર હૃદયસ્પર્શી અને એક સત્ય ઘટના અને એક જેને કહેવાય આંખો ઉઘાડી નાખે આપણને. આ જે 9મા અધ્યાયનો આ જે શ્લોક છે ને એ શ્લોકનું આપણને એક્ઝેક્ટ અન્ડરસ્ટેન્ડિંગ આપે એવી એક ઘટના છે. ઓકે, ચેપ્ટર નંબર 10 વી કમ ટુ. ચેપ્ટર નંબર 10 નું તો રિવિઝન થઈ ગયું. આપણે 4 શ્લોક માતાજી નૈના માતાજીએ બોલી નાખ્યા છે. સો આઈ એમ સો હેપી. અને ચેપ્ટર નંબર 11 વિભૂતિ યોગ. એમાં વિભૂતિ યોગમાં ભગવાને બધી જ વિભૂતિઓનું કેટલી વિભૂતિઓનું વર્ણન કર્યું ચેપ્ટર નંબર 11માં. હુ વિલ ટેલ? મેં નંબર એક્ઝેક્ટ કીધો તો પ્રેઝન્ટેશનમાં બી લિસ્ટ છે. સો વોટ આર ધોઝ ઐશ્વર્યસ? વોટ આર ધોઝ વિભૂતિસ? વોટ આર ધોઝ ઓપ્યુલન્સીસ? હાઉ મેની? મેં કીધું હતું કે કેટલા ઓપ્યુલન્સીસ નું કહે છે? 64, 82. યસ 82. બે ત્રણ જણા બોલ્યા છે. યસ, વેરી ગુડ, નાઇસ. 82. ફાઇન. So that we come to an end of revision and recap, and we come now to chapter number 12. Okay, Bhakti Seva. Fine. ફરીથી વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના યજ્ઞમાં તમારા બધાનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. 12મા દિવસે પણ રૂપ ગોસ્વામીના આશીર્વાદથી એ જ ઉત્સાહ, એ જ ધૈર્ય અને એ જ સાહસ લઈને તમે બધા જોડાઈ ગયા છો. અહીંયા આગળ જુઓ તમે સ્ક્રીન ઉપર કેટલો સુંદર ફોટો છે. ભક્તિ યોગ માટે સિલેક્ટ કરીને નામાનિષ્ઠા પ્રભુએ આ એક ફોટો સિલેક્ટ કર્યો છે. કારણ કે ઇટ શોઝ ના લાઈક એક અહીંયા હનુમાનજી બેઠા છે, તમે જુઓ એમના મુખના ભાવ જુઓ, એ જે દર્શન કરી રહ્યા છે ભગવાનના પ્રતિ, અને સાથે સીતા મૈયા છે, લક્ષ્મણજી છે. સો ભક્તિ શું છે એ આપણને જોઈએ તો ભગવાનના ભક્તોમાંથી ખબર પડે. લાઈક હનુમાનજી એક ભક્ત છે, રાઈટ? તો એમનામાંથી આપણને પ્રેરણા મળે કે કેવી ભક્તિ હોવી જોઈએ, કારણ કે દેટ મેક્સ અવર લાઈફ કમ્પ્લીટ. લાઈફ આપણું જીવન છે એને કમ્પ્લીટ બનાવવું જોઈએ. ઓકે, ગયા અધ્યાયની જે લિંક પકડીને હવે અર્જુન આગળ પ્રશ્ન પૂછે છે. એવમ સતતમ યુક્તાયે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, એ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ માનવા? એટલે તમને તો ખ્યાલ હશે, તમે ઘણું બધું જોયું પણ હશે કે સંસારમાં આપણી જે અત્યારની પરિસ્થિતિ છે, ઘણા બધા લોકો તો ધર્મ છે જ નહીં, કે ભગવાન છે કે નહીં, કે એ રીતે જ માનવા વાળો બહુ મોટો વર્ગ થઈ ગયો છે. પણ જે લોકો માને છે એના બી બે પ્રકાર છે, બે ફાંટા છે, રાઈટ? કે એક ફાંટો એવો છે કે જે ભગવાનને નિર્વિશેષ
નિર્ગુણ નિરાકાર સમજે છે. વોટ ઇઝ નિર્વિશેષ નિર્ગુણ નિરાકાર? કે આ બધા શબ્દો કંઈ કોઈએ શોધી નથી કાઢ્યા. આ બધા શબ્દો જે છે એ શબ્દો વેદોમાં જ આપેલા છે કે નિર્વિશેષ શું છે. એટલે લોકો એવું સમજે નિર્ગુણ એટલે કોઈ ગુણ નહીં ભગવાનમાં, એટલે નિરાકાર એટલે કોઈ આકાર નહીં. એવું નથી. ભગવાન જે છે એ ત્રણેય ગુણોથી ઉપર છે એટલે એમને નિર્ગુણ કહેવામાં આવ્યા. બરાબર. આકાર ભગવાન, હવે તમે એ જ વિચારો કે ઇફ આપણને આકાર છે, આપણની આંખોને આકાર જોવો ગમે છે, તો આપણને ભગવાનને જ આપણે નિરાકાર કરી દઈએ. કોઈ કે ભગવાન તેજ છે, ભગવાન લાઇટ છે, ભગવાન આનંદ છે, ભગવાન જ્ઞાન છે. આ બધું તો ભગવાનની વિભૂતિઓ છે, રાઈટ? એટલે લાઈક કોઈ વ્યક્તિ હોય, કોઈ વ્યક્તિના અલગ અલગ કપડાં હોય, અથવા કોઈ વ્યક્તિનો અવાજ હોય, કોઈ વ્યક્તિની સુંદરતા હોય, કોઈ વ્યક્તિનું સાહસ હોય, કોઈ વ્યક્તિની શક્તિ હોય. એ બધું શું થયું? એ વ્યક્તિની ગુણવત્તા થઈ, એની ક્વોલિટીઝ થઈ. એ વ્યક્તિ પોતે નથી, રાઈટ? એવી રીતે આ બધું જે કહેવામાં આવે છે એ બધું ભગવાનની, જેને કહેવાય કે ઐશ્વર્ય છે. પણ એટલે ઘણા બધા લોકો, મોટા ભાગના ઘણા બધા મેં જોયા છે કે સાધુઓમાં બી બે પ્રકારના સાધુઓ જે હોય છે, બીજા પ્રકારના, એ એવું જ માને કે અંતિમ ધ્યેય શું છે તો કે ભગવાનની જ્યોતિમાં મળી જવાનું. એટલે એમનો ટાર્ગેટ શું કે આપણે ભગવાન એક થઈ જઈએ. હવે તમે પ્રકાશમાં મળી જાઓ પછી શું આગળ શું? ધેર ઇઝ નો એન્જોયમેન્ટ, રાઈટ? તમે એકવાર પ્રકાશમાં મળી ગયા, તમને સત એટલે સનાતન સ્વરૂપ મળી ગયું. પ્રકાશમાં મળો ભગવાનના એટલે તમે ભગવાનની થોડીક તો નજીક પહોંચી ગયા, રાઈટ? નોટ લાઈક રેગ્યુલર મેન હુ ગોઝ ફોર બર્થ, ડેથ, ઓલ્ડ એજ એન્ડ ડિસીઝ. જન્મ મૃત્યુ જરા વાદીવાળા નહીં. તો એ બી એક છે સ્ટેજ. પણ એ સ્ટેજ અંતિમ સ્ટેજ કેમ નથી? કારણ કે ત્યાં પહોંચ્યા પછી અમુક વર્ષો સુધી રહ્યા પછી એમને જ્ઞાન પણ મળે. સત, ચિત્ત અને આનંદ. એમાંથી સત અને ચિત્ત એ બે વસ્તુ એને મળે. પણ આનંદ જે છે એ આનંદ એમને મળતો નથી. કારણ કે અમુક ટાઈમ થાય પછી એને છે ને એમ થાય કે કંટાળો આવે છે, રાઈટ? ભગવાનની જ્યોતિમાં હોય તો બી એને કંટાળો આવે. તો એ પછી પાછો ફરીથી જન્મ લે. એવા ઘણા બધા યોગીઓ છે કે જે વારે વારે જન્મ લે છે અને પછી અહીંયા આવીને હોસ્પિટલો બંધાવે કે સ્કૂલો બંધાવે કે તળાવો કરાવે, બધું કામ કરાવે. કેમ? તો ત્યાં આગળ આનંદ નથી. પણ ભગવાનનો જે ભક્ત છે, જે ભગવાનના સગુણ સાકાર સ્વરૂપમાં ભક્તિ કરવા માટે ટેવાયેલો છે, એ જે ભક્ત છે એ ભક્તને તો શું કહેવાય કે એને બહુ જ આનંદ આવે. એટલે એ તો ભગવાનના ધામમાં જાય ને ભગવાનની સેવામાં અને ભગવાનની સાથે પરોવાયેલો રહે. ભગવાનના ધામમાં જાય એટલે એને કન્ટિન્યુઅસ આનંદ મળે. જે સત અને ચિત્ત તો હોય જ, પણ એની સાથે આનંદ પણ મળે. એટલે એ જે છે એ ભગવાનનું પામવાની સાચી પ્રોસેસ. અને અનંત સમય સુધી અલગ જ રહે. એવું વિચારે જ નહીં કે હું ને ભગવાન એક થઈ જઈએ. એ સમજે કે ભગવાન ભગવાન છે અને જીવ જીવ છે. અને મારી એઝ અ જીવ, એઝ અ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ગોડ, માય પોઝિશન ઇઝ ટુ કન્ટિન્યુઅસલી સર્વ ધ લોર્ડ. મારે હંમેશા ભગવાનની સેવા કરવાની છે. તો એ ભગવાનના ધામમાં જાય, ત્યાં આગળ ભગવાનની કન્ટિન્યુઅસ સેવા કરે, આનંદ કરે. બરાબર. બધી જ જેટલા બી આનંદ અહીંયા છે એના શુદ્ધ સ્વરૂપમાં બધા જ આનંદ ભગવાનના ધામમાં છે. સો હી વિલ એન્જોય ધેટ. તો આ બે પ્રકારના જે લોકો છે એમાંથી કયો માર્ગ સાચો છે? હવે અર્જુન પૂછે છે. તમે મને કહો, ક્લિયરથી આપો કે મારે કયો રસ્તો પકડવો. એટલે ભગવાન હવે એને જવાબ આપશે. આપણે જોયું પહેલા તે જ છે ભગવાનનું બ્રહ્મ જ્યોતિ. અને ગોલોક ચાર્ટ તમે જોશો તો એમાં ખબર પડશે કે આખું આવરણ છે જે ભૌતિક આવરણ છે, અને એની ઉપર જાય તો આધ્યાત્મિક જગત ચાલુ થાય. એટલે ભૌતિક આવરણની થોડીક જ બહાર બ્રહ્મ જ્યોતિ છે. એટલે જે બ્રહ્મ જ્યોતિ વાળા હોય ત્યાં સુધી જ પહોંચી શકે. પછી એની ઉપર વૈકુંઠ આવે ભગવાનનું. વૈકુંઠની ઉપર અયોધ્યા નગરી છે. અયોધ્યા નગરીની ઉપર છે દ્વારિકા. દ્વારિકાની ઉપર મથુરા. મથુરાની ઉપર ગોલોક વૃંદાવન છે. અને ત્યાં આગળ ભગવાન હંમેશા આપણને મોકો આપે કે આપણે કઈ રીતે એમની સાથે કનેક્ટ થઈ શકીએ. ઓકે, કમ ટુ ધ નેક્સ્ટ પોઈન્ટ. આઈ એમ સોરી, વાય ઇટ ઇઝ લાઈક સો. ઓકે. સો ભગવાને 11મા અધ્યાયમાં કીધું હતું, ભક્ત્યાત્મનન્યાસક્ય અહમેવં વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. એટલે અનન્ય ભક્તિ દ્વારા જ મને કોઈ સમજી શકે. શુદ્ધ ભક્તિ જેને કહેવાય, કે જે અત્યારે આપણને દેખાય છે ભગવાન, એ રૂપમાં ભગવાનને આપણે ભજીએ તો શુદ્ધ ભક્તિ કહેવાય. ભગવાન આગળ કહે છે કે શુદ્ધ ભક્તિ ના હોય તો તમે સકામ કર્મ કરી અને મનોધર્મના કલ્મશથી મુક્ત થઈ અને જે કર્મ કરે એ જ અને મને જ જીવનનો લક્ષ્ય સમજે, તે જીવ માત્ર પ્રત્યે મૈત્રી રાખે, તે મને નિશ્ચિત પ્રાપ્ત કરે છે. હવે એક આ ઉદાહરણ છે કે કેવી રીતે તમારે સમજવું કે ભગવાન છે અને ભગવાન નથી. કારણ કે ઘણા લોકો એવું વિચારે કે ભગવાન શું છે
આપણે જ્યોતિમાં એક થઈ જવાનું, ભગવાન તો છે જ નહીં. આ 2 બાળકો છે, ટ્વિન્સ છે, રાઈટ? એ માતાના ગર્ભમાં છે ને એમની બંને વચ્ચેનો આ વાર્તાલાપ છે. તો એ વાર્તાલાપ આપણે જોઈએ તો આપણને ખબર પડે. હવે એક બાળક છે એ કહે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી માતાને મારે મળવું છે. એટલે એ જાણે છે કે માતા છે, બરાબર? હવે બીજો બાળક શું કહે છે? તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અહીંયા અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ. અહીંયા જ બધી મજા કરો, અહીંયા જ બધું માણો. એ ગર્ભમાં આટલી નાની જગ્યામાં મેં તમને કીધું હતું કે 3જા ખંડમાં ભાગવતમમાં વર્ણન આવે છે સેંકડો પાના ભરીને કે ગર્ભમાં કેટલું કષ્ટ હોય છે જીવને. તો એ બીજું બાળક છે એ કે અહીંયા જ તમે માણો અને મૃત્યુ પામો. પછી પહેલો માણસ કહે છે કે ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં. એટલે બીજો જવાબ આપે છે કે કોણ માં? તમે આ માતા જોઈ છે? કોઈએ એને જોઈ છે કે? મારી કોઈ માતા નથી અને તમે પણ અને તને પણ નથી. તે ક્યાં છે? મને કે તું દેખાડ. દેખાય છે? હવે ગર્ભમાં બાળક હોય તો એને કઈ માં દેખાવાની છે? નથી દેખાવાની, રાઈટ? તો એ દલીલ કરે છે. જેવી રીતે આપણને ભગવાન નથી દેખાતા, રાઈટ? કોઈ કહે કે હવે તમને શું ખબર? તો એની જાતે પેલો સૂર્યનો ગોળો ફરે છે ને એમાંથી આપણને પ્રકાશ મળી રહે છે અને પૃથ્વી પડે છે એટલે દિવસ રાત થાય છે અને પછી ચોમાસું, શિયાળો, ઉનાળો આવતું રહે છે. એટલે આપણે જોઈએ છે કે ભગવાન કઈ દેખાય છે? નથી દેખાતા, માટે ભગવાન નથી. એટલે એ રીતે આ દલીલ કરે છે. આગળ જોઈએ. પછી આ બાજુ જે બાળક છે કહે છે કે આપણે એની અંદર જીવીએ છીએ અને તે આપણી આસપાસ છે. તું એમ કે છે, એમ કેમ કે છે માતા નથી? એટલે આ કે છે મને ક્યાંય હું કોઈને જોતો નથી. તને દેખાય છે? તાર્કિક રીતે એટલે લોજિકલી હું તમને પ્રૂવ કરી શકું કે માતા નથી. નથી દેખાતી માટે નથી. ધેટ મીન્સ ઇટ્સ અ લોજિકલી પ્રૂવ. મારી આંખોએ ના દેખાય એટલે નથી એમ. આ કે છે તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? તને એવું લાગે છે કે હમણાં કોણ આપણી સંભાળ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી કરે છે? આપણને જે ભૂખ લાગે ખાવાનું કોણ આપે છે? રક્ષણ કોણ આપે છે? આ બધું કેવી રીતે થાય છે? આ પૂછે છે. એટલે બીજો કે આ જે નાળ છે ને અહીંયા આપણા ઊંટીમાં લાગેલી, એ નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક ને પાણી મળે છે અને હું પોતે જ મારી સંભાળ રાખું છું. કૃપા કરીને તારી આંખો ખોલે. એટલે ઉલટું પેલાને કહે છે કે ભાઈ હવે તું ભાનમાં આવ, તું રિયાલિટીમાં આવ, કોઈ પાલનારું નથી. આ એક નાળ છે, એ તો એના મેળે જ પેદા થઈ છે નાળ, એટલે આમાંથી આપણને ખાવા પીવાનું મળી રહે છે. તો આ કે છે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું, ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. આપણે આને ટેલી કરવાનું છે કે જ્યારે આપણે ભગવાનના ધામમાં જઈએ, when we are able to go to વૈકુંઠ or ગોલોક વૃંદાવન કે જ્યાં પણ આપણે જઈ શકીએ, તો ત્યાં શું છે? ત્યાં આગળ પ્રકાશ વધુ છે. આપણે કેવા હોઈએ? ખરેખર જાગૃત હોઈએ અને આપણી ઇન્દ્રિયો કેવી હોય? શુદ્ધ હોય, જે અત્યારે અશુદ્ધ છે. તો આ ભાઈ શું કહે છે? એ બધું મૂર્ખાઈ ભરેલું છે. ચાલવું છે, મોઢાથી જમવું છે, શ્વાસોશ્વાસ, એ બધું શું છે? આમ તમે અહીંયા કંઈક નવું શોધી રહ્યા છો ને, પેલા કહેવાય ને કે શેખ છલ્લીના સપના જોઈ રહ્યા છો. આવું કશું છે જ નહીં. એટલે 99.99% લોકોને આ બધું ખબર હોતી જ નથી, બરાબર? એટલે એ લોકો શું કહે કે આ બધા શેખ છલ્લીના સપના છે, તમે એમાં ટાઈમ અને એફર્ટ વેસ્ટ કરશો નહીં, બરાબર? તો યુ શુડ અન્ડરસ્ટેન્ડ કે જે છીએ અહીંયા જ છીએ, અહીંયા જ મજા કરી લો. જેટલા દિવસ છે એટલા મજા કરી લો. એટલે આ રીતે આ બેનો વાર્તાલાપ આપણે જોઈએ છે. આગળ આ કહે છે કે હવે મને ખબર નથી પડતી, માથા પર હાથ મૂકે છે કે તને શું કહેવું? તો બીજો કહે છે કે ના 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 ના, હું તને હજી સમજાવું છું. આમ આમનો વાર્તાલાપ પૂરો થાય છે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા સમજવાનો છે આપણે કે જ્યારે આપણું મન પણ આપણી જોડે દ્વંદ કરતું હોય, કારણ કે મોટે ભાગે તો છે ને બીજા તો બાજુમાં રહો, આપણું મન જ આપણી સાથે દ્વંદ કરતું હોય, ત્યારે તમારે આ ઘટના યાદ કરાવવાની છે કે માતાના પેટમાં રહેલું બાળક હોય એને ખબર ના હોય કે કોઈ માતા જે છે એ મારી ખ્યાલ રાખી રહી છે, રાઈટ? કોઈ વ્યક્તિ જે છે કે જે મારા ખાવા પીવાનું, જ્યાંથી મને ખાવા પીવાનું મળી રહ્યું છે, કોઈ વ્યક્તિ જે છે કે જે મારા માટે વિચારી રહી છે, તો એને ખબર ના હોય પણ એની માના મનમાં તો એ જ ચાલતું હોય કે ઓહો મારું બાળક કેવું હશે, અંદર એ ફરતું હોય, લાત મારે તો માને ખબર પડે, રાઈટ? તો આપણે જેવા બધા કર્મો કરીએ ભગવાનને બધી ખબર પડે, પણ તમે એવું વિચારો કે કોઈ છે જ નહીં ને આ બધું ઓટોમેટિકલી મશીનની જેમ ચાલી રહ્યું છે, તો વી આર લાઈક ધેટ અનધર ચાઇલ્ડ. એ બીજું છોકરું હતું ને એના જેવા છીએ આપણે, કે આપણે એમ વિચારીએ કશું છે જ નહીં, બધું ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ ચાલ્યા કરે છે. ઓકે, કમ બેક ટુ ધ પોઈન્ટ. બીજો શ્લોક, ભગવાન હવે જવાબ આપે છે કે કેવો છું હું? નિર્ગુણ નિરાકાર છું કે સગુણ સાકાર છું? મય્યાવેશ્ય મનો એમામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્ત તમામતા. જે મનુષ્ય, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, મારા સાકાર સ્વરૂપમાં પોતાના મનને જે મનુષ્ય એકાગ્ર કરે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે બહુ કહી દીધું કે મારા સાકાર સ્વરૂપમાં,
ગઈકાલે દિશા માતાજીએ એક બહુ સરસ પ્રશ્ન કર્યો હતો, મને ઈમેલ આવ્યો હતો, એમાં એમને 8મા અધ્યાયના 13મા શ્લોકની વાત કરી હતી કે એમાં ભગવાન કહે છે કે ઓમિત્યક્ષરમ બ્રહ્મ, એટલે કે ઓમ બી બ્રહ્મ છે અને ભગવાન છે અને હરે કૃષ્ણ બી મહામંત્ર છે, બેનો ડિફરન્સ શું છે. અને ખરેખર આઈ લાઈક કે લોકો પ્રભુપાદના ભાવાર્થ વાંચી અને એમાંથી જ્યારે પ્રશ્ન ઉઠે ને એ પ્રશ્ન કરે તો એ જણાવે છે કે તમારી સિન્સિયરિટી કેટલી છે, રાઈટ. યુ ગો ઇનસાઇડ યુ સ્ટડી, અને ધ વે યુ આસ્ક ધ ક્વેશ્ચન, તો બીજાને બી એવું થાય કે કેમ કન્ફ્યુઝન થયું. અને મેં તમને કીધું એને આઈ હેવ રિપ્લાઇડ કે એમાં પ્રભુપાદે બહુ ક્લિયરલી લખ્યું છે કે ઓમ જે છે એ નિર્વિશેષ ધ્વનિ છે, એટલે નિર્ગુણ નિરાકાર તરફ લઈ જાય, એ ખાલી બ્રહ્મજ્યોતિ સુધી જ લઈ જાય. ગોલોક ચાર્ટ જોઈએ તો બ્રહ્મજ્યોતિ ઇઝ જસ્ટ એટ ધ મિડલ. અને હરે કૃષ્ણ મહામંત્ર જે ચૈતન્ય મહાપ્રભુ આપણી પાસે લઈ આવ્યા, ઇટ ઇઝ સગુણ ધ્વનિ, એટલે એ આપણને ભગવાનના ધામ સુધી બિયોન્ડ ધ બ્રહ્મજ્યોતિ લઈ જાય. સો ધીસ ઇઝ લાઈક ધીસ. ભગવાને અહીંયા આગળ કહી દીધું છે. જો અહીંયા આગળ એક ભક્ત છે, પ્રભુપાદના મોટા ભાગના મંદિરોમાં તમે જુઓ તો ઘણી બધી જગ્યાએ તમને ફોરેનર્સ જે હોય એ જે મંદિરની પૂજા ને બધું કરતા હોય. હમણાં થોડા ટાઈમ પહેલા એક પંકજાંગરી પ્રભુ ગુજરી ગયા, એ માયાપુરના મેઇન ટેમ્પલમાં, માયાપુરનું મંદિર જે છે એ મેઇન ગણાય, ત્યાં આગળ એ મુખ્ય પૂજારી હતા, એને એમના બ્રધર 2 જણા. અને માયાપુરમાં અત્યારે તો વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ ઓફ વેદિક પ્લોનેટોરિયમ કરીને, જે પ્રભુપાદની ઈચ્છા હતી ને ભક્તિ વિનોદ ઠાકુર એમના ગુરુના ગુરુ એમનો જે આદેશ હતો એ પ્રમાણેનું બની રહ્યું છે. તો નોટ ટુ કટ ટુ શોર્ટ, બટ દેન બધી જ જગ્યાએ આ રીતે જે વિદેશના ભક્તો હોય, કારણ કે આમાં જોડાવાથી માણસને જ ખબર પડે. તમે તમારા ઘરમાં ભગવાનની ફોટો લગાવો કે ભગવાનની મૂર્તિ હોય તો તમે એમાં હાર પહેરાવો, તમે એને ચાંદલા કરો, તમે એને આરતી કરો, તમે એને ભોગ લગાવો, તો યુ રિયલાઇઝ કે યુ ડેવલપ દેટ રિલેશનશિપ. તમે જ્યારે કરતા હો તો તમને એટલો આનંદ થાય. એટલે આ બધું જે છે ભગવાન પોતે જ કહે છે, સગુણ સાકારમાં જો તમે પરોવાઓ, ઇટ ઇઝ ગોઈંગ ટુ ગેટ યુ અ રિલેશનશિપ. તમે કોઈનું દેખાતું ના હોય એવી વ્યક્તિ જોડે તમે કેટલો સંબંધ રાખી શકો? ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ને. માણસ દેખાવો જોઈએ, પહેલી વસ્તુ છે કે આંખોને નજર આવે, બરાબર. તો એ સગુણ સાકાર સ્વરૂપની મહત્તા છે. વૃંદાવનમાં બી જે છે એ પણ જે મુખ્ય પૂજારી છે, ધ લીડ પૂજારી, ઇઝ ઓલ્સો ફ્રોમ આઈ થિંક સ્વિટ્ઝરલેન્ડ. યસ. તો એવી રીતે બધા ઘણા બધા જે મેઇન ટેમ્પલ્સ છે એમાં બધા જ જે આ લોકો એમને રિયલાઇઝ થઈ જાય છે કે યસ વી નીડ ટુ ડુ. અને અત્યારે તો રશિયાથી એટલા બધા ભક્તો આવે છે, આઈ મીન ઇન માસ એટલા બધા. ઇવન આપણા મેંગ્લોરના મંદિરમાં તમે જુઓ તો ઓલમોસ્ટ ડઝન જેટલા તો રશિયન ડિવોટીસ બધું છોડીને આવેલા, હમણાં પાછા ગયા છે ને, તો બી અમુક તો હંમેશા ત્યાં જ હોય છે. એટલે ઇટ્સ જેને કહેવાય ને કે મેલો, યુ નીડ ટુ ડેવલપ ધેટ મેલો. અને ભગવાન એની હા પાડે છે કે તમે આ કરો. 3જા અને 4થા શ્લોકમાં જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, તે ઇન્દ્રિયોના અનુભૂતિના પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનીય છે, અચલ અને ધ્રુવ છે, અને સર્વના કલ્યાણમાં પરવારે રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. આ બધા શબ્દો જે છે, ડોન્ટ વરી અબાઉટ ઇટ કે ઇમિડિયેટલી રાસ ના થાય તો ઇટ્સ ફાઇન, ઇટ્સ ઓકે. ભગવાન ટૂંકમાં એવું કહેવા માંગે છે કે જે લોકો મારા રૂપ વગર, આઈ મીન આકાર વગરના સ્વરૂપને બી ભજે છે અને લોકોનું કલ્યાણમાં પરવારે, કારણ કે એને આનંદ ના મળે એમાં, એટલે યસ ટુ ફાઇન્ડ સમ એક્ટિવિટી. એટલે બીજી બધી એક્ટિવિટી પણ કર્યા કરે, લોકહિતની આ તે, તો કે એ લોકો બી અંતે મને પ્રાપ્ત કરે. આઈ મીન ઇટ્સ લોંગ રૂટ, પણ અલ્ટિમેટલી ધેટ રૂટ ઓલ્સો કમ્સ ટુ મી. બરાબર. તો દેટ ઇઝ વોટ લોર્ડ સેઝ હિયર. 5મા શ્લોકમાં ક્લેશો અધિક્ત રસ્તે સામ અવ્યક્તા આસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિ દુઃખમ દેહ વબ્દ્રીર વાપ્યતે. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. સો નાવ ભગવાન પોતે પણ કહે છે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. તમે ભગવાનનું રૂપ ના રાખો, સમજો તમારા માઇન્ડમાં કોઈ રૂપ જ ના હોય. આપણે કોઈ ધર્મના વિશે વાત નથી કરતા કે ઘણા બધા ધર્મોમાં ભગવાનના મૂર્તિ પૂજા કે એના વિશે લોકો માનતા ના હોય ને એ બધું બરાબર છે, પણ ઇવન સનાતન ધર્મ અથવા હિન્દુ ધર્મમાં બી જે નિર્ગુણ નિરાકારવાદીઓ છે એના વિશે પણ આ લાગુ પડે છે કે એ રસ્તો કેવો છે. ઇફ યુ સે કે આઈ વિલ જસ્ટ મેડિટેટ, બરાબર, મારે કોઈ ફોટા કોઈ મૂર્તિ કાંઈ ના જોઈએ અને કોઈ પ્રોસિજર ના જોઈએ, ચાંદલો કે ફૂલ છે કે ધરાવવાનું કે કશું જ ના જોઈએ, તો મારે ભગવાનનું નામ પણ ના જોઈએ, હું તો એકદમ આંખો બંધ કરીને આઈ વિલ જસ્ટ મેડિટેટ. તો ભગવાન શું કહે છે? ભગવાન એના વિશે કહે છે ક્લેશો અધિક્ત રસ્તે સામ. એ રસ્તો કેવો છે? એ રસ્તા ઉપર ક્લેશ બહુ છે. હોય ને કે આપણે ઘણીવાર
કોઈ જગ્યાએ જવાનું હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ, તો આપણે ઘણીવાર ટૂંકાના બદલે લાંબો રસ્તો હોય ને તો બી ઘણીવાર પસંદ કરીએ. અહીંયા એ દાખલો એક્ઝેક્ટલી લાગુ ના પડે, કારણ કે આપણે તો ભક્તિનો માર્ગ છે, ઇટ ઇઝ ઇવન શોર્ટેસ્ટ, પણ તો બી ખાડા ખરબચડા વાળો ના લઈએ. આ રસ્તો જે છે એ બહુ જ ખાડા ખરબચડા વાળો છે, એટલે એમાં બહુ જ ક્લેશ છે. ભગવાન કહે છે બહુ તકલીફ છે, દેહધારીઓ માટે બહુ મુશ્કેલ છે. કારણ કે આપણે દેહધારીને આપણને ભગવાને 5 ઇન્દ્રિયો આપી, રાઈટ? આપણી 5 ઇન્દ્રિયોને આપણે ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ કરવી પડે. તમે ઇન્દ્રિયોને ઇન્વોલ્વ ના કરો તો ઇન્દ્રિયો રસ્તો શોધે કે હું હવે આ કરું કે પેલું કરું, હું આ જોઉં કે પેલું જોઉં, આ સાંભળું કે પેલું સાંભળું, આ ખાઉં કે પેલું ખાઉં. એટલે એ બધું તમે જો ભગવાનની મૂર્તિ હોય, ભગવાનનો ફોટો હોય, તેની સાથે કનેક્ટ કરી શકો કે કંઈ ખાવું છે, અચ્છા ઈચ્છા થઈ છે, પહેલા ભગવાન ધરાવો. કંઈ સાંભળવું છે તો લેટ મી હિયર અબાઉટ ભગવદ્ ગીતા કે ભગવાનની ભાગવતમ સાંભળવું કે ભગવાનનું સરસ ભજન સાંભળવું, રાઈટ? કંઈક તમારે સૂંઘવું છે તો ભગવાનને ચડાયેલા ફૂલ સૂંઘો, રાઈટ? એ જે મુકુંદમાલા સ્તોત્ર છે કે અમરીશ મહારાજની જે પ્રાર્થનાઓ છે, અદ્ભુત પ્રાર્થનાઓ છે, રાઈટ? એને એક ઇન્દ્રિયો એમને કીધી છે, કઈ ઇન્દ્રિયથી મારે કઈ રીતે કનેક્ટ થવું એમ. એટલે એ બધું જ થઈ શકે. તો ક્લેશ વાળો રસ્તો ના પકડવો. આપણને ખબર છે આ રસ્તે પ્રોબ્લેમ છે. ये तु सर्वाणि कर्माणि मयि संन्यस्य मत्पर अनन्यनैव योगेन मां ध्यायन्त उपासते तेषामहं समृद्धता मृत्यु संसार सागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशित चेतसाम. જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને અવિચલ ભાવે ભક્તિ કરતા રહે, મારી સેવામાં લાગી રહી, પોતાના મનને મારામાં સ્થિર કરી મારું ધ્યાન કરે, તેના માટે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. અહીંયા 2 પોઈન્ટ આપણે નોટ કરવાના છે. 2 important points here we have to note. There are so many messages coming, I don't know. Okay, we will keep the questions at the end, okay? So we can talk. Okay, તો અહીંયા ફોટામાં જેમ દેખાય છે અને ભગવાને આ શ્લોકમાં જેમ કીધું, જન્મ મૃત્યુનો સાગર છે. વી આર ઇન ધેટ એ સાગરમાં પડેલા છીએ આપણે. એટલે કોઈ એમ કે નહીં ભાઈ આ તો નહીં, મારે તો જે ચાલે છે, કોઈ કે મારી હેલ્થ બી અત્યારે સારી છે, મારી પાસે પૈસો પણ છે, મારી બધી સેન્સીસ છે, પાવરફુલ છે, આઈ હેવ લોટ ઓફ થિંગ ટુ એન્જોય, એટલે મારે આ બધું જન્મ મૃત્યુ વિચારવું નથી. ઓકે, પણ એનું મૃત્યુ નહીં થાય એવું કંઈ કોઈ કહી શકે? મૃત્યુ થવાનું જ છે. એ વૃદ્ધ નહીં થાય એવું કહી શકે? વૃદ્ધ થવાનો જ છે, રાઈટ? એ કદી માદો નહીં પડે એવું કહી શકે? ના કહી શકે. ઇટ મે હેપન એની ટાઈમ, રાઈટ? થર્ડ વેવ ઓફ કોરોના ઇઝ કમિંગ, એનીબડી કેન બી ઇલ એની ટાઈમ. તો આ બધું જે છે આમાંથી ભલે ગમે તેટલા પૈસા હોય, અત્યારે તમે ગમે તેટલા શક્તિશાળી હો, અત્યારે તમારી પાસે ભલે ગમે તેટલા ભોગના સાધન હોય, પણ આમાંથી બચી શકશું એવું તો કોઈ કહી જ શકવાનું નથી. તો એમાંથી ઉદ્ધાર કરવાનો વિચાર આવે તો આપણી મનુષ્ય બુદ્ધિ કામે લાગી કહેવાય. નહીં તો એક કૂતરો હોય કે એક બિલાડી હોય કે એક ઝાડ હોય તો એને પણ જીવવાનું, મરવાનું અને એ બધું તો એનામાં બી થાય છે. આપણામાં એનામાં એક જ ફેર છે કે આપણામાં એ સેન્સ આપેલી છે, આપણામાં એ જેને કહેવાય ને કે જ્ઞાન આપેલું છે કે આપણે આપણું સારું વિચારી શકીએ, કે આપણે ફ્યુચરનું વિચારી શકીએ. એ ફ્યુચરનું એ લોકો ન વિચારી શકે, આપણે આપણા ફ્યુચરનું વિચારી શકીએ. એટલા માટે આપણે આ જન્મ મરણ રૂપી ચક્રમાંથી નીકળવાનું વિચારવું જોઈએ. અને એ ક્યારે થાય તો ભગવાન જુઓ, આ ફોટો ઇસ્કોનના ડિવોટીઝના અમુક ફોટાસ છે ને, ઓ માય ગોડ, ઓસમ. આઈ મીન એની એક બુક આવે છે મસ્ત, કૃષ્ણા આર્ટ બુક કરીને, આટલી મોટી બુક આવે, અને એમાં બધા જ ફોટા જે પ્રભુપાદે સિલેક્ટ કર્યા હતા. એ વખતે તો એવું હતું કે પ્રભુપાદ કે ફોટા દોરીને બી તમે ભગવાનની નજીક પહોંચી શકો. ભગવાનના દાખલા તરીકે પેલા કિડ્સના ક્લાસીસ ચાલે છે, એમાં રોજ જે ભગવાન વિશે ફોટો દોરાવે ને એવું બધું કરાવે, તો એનાથી બી ભગવાનની જોડે જઈ શકાય. અને એ લોકોને તો એવી કોમ્પિટિશન હતી કે જેનો ફોટો પ્રભુપાદને ગમશે એનો પ્રભુપાદની નેક્સ્ટ બુકમાં એનો ફોટો પબ્લિશ થશે. એટલે બધા જ જે ફોરેનર્સ હતા, મેં કીધું ને કે આખી ભક્તિ વેદાંત આર્ટ કોલેજ જેવું બની ગયું હતું કે સો મેની ફોરેનર્સ યુઝ ટુ ડ્રો, અને પ્રભુપાદ સમજાવે ને એમ ડ્રો કરે. આમાં જુઓ, ગરુડજીના ઉપર સવાર થઈને ભગવાન આવ્યા છે, અને આવીને પેલા જે ભક્ત છે એને ઉગારવા માટે પોતે જ હાથ લાંબો કર્યો છે. અહીંયા ભગવાને શું કીધું છે કે એમાંથી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરું છું. એટલે ભગવાન બીજા કોઈને નહીં મોકલે. આપણે એક ઉદાહરણ જોયું હતું કે રાજાનો છોકરો જ્યારે ડૂબ્યો ત્યારે રાજા પોતે જમ્પ કરી ગયો તલાવમાં, એને બીજા કોઈને ના કીધું, રાઈટ? એટલે ભગવાનનો ભક્ત હોય તો ભગવાન કે હું પોતે જ આવીને એને ઉગારું છું. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હિયર વી શુડ નો. કે નેક્સ્ટ, મય્યેવ મનાદસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અતૌર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી બુદ્ધિને પરોવી દે, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ. તો અહીંયા આગળ ભગવાન ફરીથી એક સ્ટેપ આગળ કહે છે
કે ચિત્તને એમનામાં સ્થિર કરવાનું છે, રાઈટ. અને એ ધીમે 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 કરતા જઈએ તો અહીંયા આગળ દેખાશે કેટલા બધા એમના ગોપ બાળો છે અને ભગવાનની સાથે બધા જ ભોજન લે. ગોલોક વૃંદાવનમાં આ રીતે જ ચાલે. રોજ જે બધા જાય જંગલમાં સાથે પોતપોતાના ઘરેથી લાવે અને કૃષ્ણને આપે થોડું, ભગવાનને પહેલા ખવડાવે અને પછી પોતે ખાય. એટલું બધું એના તો પ્રસંગો છે જાત જાતના. મધુમંગલ કરીને એક બ્રાહ્મણનો છોકરો હતો, તે ભગવાનનો મિત્ર હતો અને બધા રોજ પોતાના ઘરેથી લાલા માટે કંઈકનું કંઈક લઈ આવે. એટલે બધા કહે કે ભાઈ આજે જો હું જલેબી બનાવી લાવ્યો છું, મારી માએ કીધું છે. કારણ કે ગોપીઓ હતી એ બધી ભગવાનની ભક્ત હતી, એટલે એમના છોકરાઓ જોડે બનાવીને મોકલી આપે. તો મધુમંગલ, હરે કૃષ્ણ, મધુમંગલને કોઈ દિવસ મોકો ના મળે તો ભગવાને એને કીધું કે જ્યાં તારા ઘરે જેવો હોય લઈ આવ. તો એ ઘરેથી એક છાશ લઈ આવે છે, બરાબર. તો એના ઘરમાં કશું નથી હોતું, બહુ ગરીબાઈ હોય છે. કારણ કે એ વખતે જે બ્રાહ્મણો હતા એ ફૂલ ટાઈમ, જેને કહેવાય ડેવોશન, ફૂલ ટાઈમ ભગવાનનું નામ લેવામાં હોય. તો છાશમાં ખાંડ નાખીને આપે છે, એ લઈને આવે છે. પણ એને જોયું તો એ બધા મિત્રો છે ને કંઈકનું કંઈક જોરદાર વસ્તુ, જેને કહેવાય ને, કોઈ રસગુલ્લા, કોઈ ગુલાબજાંબુ, કોઈ જલેબી, જાત જાતની વસ્તુ લઈ આવેલા. એટલે એને એમ લાગ્યું કે હું આ આપીશ તો મારી ફજેતી થશે આટલા બધામાં. એટલે એ શું કરે છે કે મારી માએ આપી છે છાશ, પણ હું તને નહીં આપું, હું પી જઈશ. એટલે કૃષ્ણ દૂર બેઠા હોય છે, એટલે પેલો ગટ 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 લોટો ગટગટાઈ જાય છે. એટલે કૃષ્ણ દોડતા આવે છે અને પેલો ઝડપથી પીતો હોય છે ને તો એના રેલા અહીંયા આગળ ઉતરે છે. તો ભગવાને બધા રેલા પડેલી છાશ ચાટી જાય છે, એના મુખ ઉપરથી બધી છાશ ચાટી જાય છે. એટલે તમે વિચાર કરો એનો કેટલો પ્રેમ છે. કારણ કે ભગવાનને ખબર છે કે એની માં છે ને મારી બહુ ભક્ત છે, એને બહુ પ્રેમથી મારા માટે મોકલાય છે છાશ. અને ભગવાન પ્રેમના ભૂખ્યા છે, રાઈટ. એમને વસ્તુ શું લાવ્યો છે એમાં ઇમ્પોર્ટન્ટ નથી. એટલે આપણે જે બીજો પ્રેક્ટિકલ કીધો એ ખાસ યાદ રાખીને કરવાનો. છાશ હોય ને તો બી ભગવાનને ભાવે છે. એ ઉદાહરણ મેં અહીંયા એટલા માટે આપ્યું કે બધું શોધવા નહીં જવાનું કે મારા ઘરમાં દાખલા તરીકે કોઈના શક્યતા ના હોય, રાઈટ, કે ભાઈ ડુંગળી લસણ નાખીને બનાવે કે વોટ એવર, એને લાગે કે આ સાત્વિક નથી, તો તમે એક ફળ ધરાવી દો, એક તુલસી દળ મૂકી દો, કે કંઈ બી તમને યોગ્ય લાગે, કે ખાંડ છે, કે સમટાઈમ્સ ધેટ ઓલ્સો વર્ક્સ ને. તમારે ભાવ મહત્વનો છે. તમે યાદ રાખીને રાઈટ ટાઈમે ભગવાનને આ ધરાવો છો અને પ્રેમથી બોલાવો છો, દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. ભગવાનને એ જ જોઈએ છે, રાઈટ. સો આ ચિત્ર અને આ વાર્તાનું એ ટેક અવે છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. હવે ધનંજય કીધો. ધનંજય કેમ કીધો? દરેક નામ મેં તમને કીધું ને, રાઈટ ટાઈમે ભગવાન નામ લે છે. ધનંજય એટલે ધનનો વિજય કરનારો. જ્યારે યુધિષ્ઠિર મહારાજને યજ્ઞ કરવા હતા તો એ અર્જુનને મોકલે અને એ ઘણા બધા રાજ્યો કે જે બીજું કંઈ હોય એમને અર્જુનના પ્રભાવથી જ એના શરણે આવે અને એમને જે બી ધન હોય કે એ સારા કામ માટે અર્પણ કરે. અને અમુક તો એક પર્વત હતો, આખો મોટો પર્વત છે, મેરુ પર્વત કહે છે, કે આખો સોનાનો પર્વત છે, રાઈટ. તો બધું ધન એ લઈ આવેલો. ત્યારથી એનું નામ ધનંજય. ધનંજય ધનનો વિજય કર્યો. કે જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર ને રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. ભગવાન હવે 4 સ્ટેપમાં અલગ અલગ રસ્તા બતાવશે કે આ નહીં તો આ નહીં તો આ નહીં તો આ. એટલે ભગવાન બહુ જ જેને કહેવાય ને એડજસ્ટિવ માણસ છે. આપણે જીવનમાં એમ કહીએ કે આ નહીં મળે તો નહીં જ ચાલે, આ તો જોઈએ જ. પણ એના બદલે ભગવાન એમના પ્રતિ આવવા માટેના રસ્તા, કે આ રસ્તો નથી ફાવતો, ઓકે, નો પ્રોબ્લેમ, જરા આ બાજુથી આવો, આ બાજુથી નથી ફાવતું, જરા ઉપરથી આવો, ઉપરથી નથી ફાવતું, જરા નીચેથી આવો. એટલે ક્યાંયથી પણ તું આવ, મને આનંદ થશે. એટલે અહીંયા આગળ કીધું છે કે દાખલા તરીકે કોઈ એવું કે આખું દિવસ કંઈ તમે થોડું ભગવાનમાં મન રાખી શકો, યાર, વેરી ડિફિકલ્ટ. આગળના શ્લોકમાં ભગવાને કીધું ને, શું કીધું ભગવાને અહીંયા આગળ, કે ચિત્તને મારામાં સ્થિર કરી દે, બુદ્ધિને મારામાં પરોવી દે, સદા મારામાં નિવાસ કરે. એટલે કે આવું તો કંઈ થોડું પોસિબલ હોય. તો ભગવાન કે કશો વાંધો નહીં, આ પોસિબલ નથી તો સાધના ભક્તિ કર. સાધના ભક્તિ શું છે? દાખલા તરીકે તમને દેખાય છે અહીંયા ફોટોમાં કે ભગવાનની વિધિવત પૂજા. પ્રભુપાદે કીધું છે કે ખરેખર જો તમારે સાધના ભક્તિ કરવી હોય તો 16 માળા કરવાની. આપણે આ બધું જે આગળના શ્લોકમાં હતું 24 કલાક મન એમનામાં રાખવું, આ બધું આપણને અઘરું લાગતું હોય તો નેક્સ્ટ કે સાધના ભક્તિ, જે આચાર્ય આપણને એ પ્રકારની ભક્તિ. 16 માળા કરો, પછી 4 નિયમોનું પાલન કરો. કયા 4 નિયમ? કે ભાઈ માંસાહાર નહીં કરવું, જુગાર નહીં રમવું, અવૈધ સંબંધ વ્યભિચાર નહીં કરવો અને નશો નહીં કરવો. તો આ 4 નિયમનું પાલન કરો, રાઈટ. સવારના ઉઠીને તમે ભગવાનની પૂજા આરતી કરો, ભગવાનને ઊંઘાડો, ભગવાનને જમાડો. સો ધીઝ આર ઓલ સાધના ભક્તિ જો તમે કરો તો કે તમારામાં ધીમે ધીમે એ પવિત્રતા આવી જાય કે તમારે શું મને પામવાની ઈચ્છા ડેવલપ થાય. એ કેળવી શકાય એવી વસ્તુ છે.
તો આ બીજો રસ્તો બતાવ્યો ભગવાને. ત્રીજો બી બતાવશે, આ બી ના થતું હોય તો બી આગળનો રસ્તો છે. એક પછી એક બધા રસ્તા ભગવાન ખુલ્લા કરશે. પણ કહેવાની વાત એ છે કે તમને જે અનુકૂળ આવે એ રસ્તા ભગવાન બતાવે છે કે ઓકે આ નથી થતું ને, then you do this. અને આ ઈઝી છે ને, you can increase your rounds. આજે તેજસ બાબુએ મેસેજ લખ્યો હતો before starting I read, આજે એમને 3 માળા કરી છે, રાઈટ? તો ગઈકાલે કહેતા હતા 2 માળા કરી છે. એટલે સ્લોલી you can increase અને you can maintain. તો that is most important thing. આને સાધના ભક્તિ કહેવાય. હવે સાધના ભક્તિ કોઈને નથી ફાવતી તો એનો બીજો રસ્તો બતાવે છે. અભ્યાસે અપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમ વાપ્સ્યસી. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે દાખલા તરીકે અહીંયા આગળ દેખાય છે કે કોઈ વ્યક્તિ મંદિર માટે કંઈક બનાવી રહી છે, રાઈટ? તો હવે કોઈની પાસે સ્કિલ છે, કડિયા કામની સ્કિલ છે, કે કોઈની પાસે મેનેજમેન્ટ સ્કિલ છે, કોઈની પાસે સુથારી કામની સ્કિલ છે. તો એ જે સ્કિલ છે, એની જે આવડત છે, એ ભગવાનના કામ માટે વાપરે તો દેન પેલું બધું નહીં કરે તો બી ચાલશે. સમજો ભગવાનનું નામ છે ને આ ને તે ને એ બધું જે કીધું, આ સાધના ભક્તિનું કીધું, અથવા એની પહેલા જે કહેવાય કે અનન્ય ભક્તિ કીધી કે જેમાં ભગવાનમાં જ મન પરોવી રાખવાનું છે, એ 2 સ્ટેપ ના કરે અને પોતાની પાસે જે બી આવડત હોય, જે બી શક્તિ હોય એ ભગવાનના કામ માટે યુઝ કરે તો ચાલે, રાઈટ? ગમે તેવા નાના મોટા કામ હોય ભગવાનના માટે કરવાના, then it is all right, then you can reach to God. બરાબર? તો એ બી એક રસ્તો છે. હવે કે એ બી નથી થતું મારાથી તો કે શું કરવાનું? તો ભગવાન પાછળ આગળ રસ્તો બતાવે છે કે 9મા અધ્યાયમાં આપણે જોયું તો યત કરોશી યત સ્નાસી યત જોશી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. જે બી હોય બધું મને અર્પણ કર. આજે શ્રી રાધા ગોવિંદા મેંગ્લોરનો ફોટો છે, બાજુમાં શ્રીલા પ્રભુપાદ છે. તો ભગવાનને બધું અર્પણ કરીએ તો આપણે જે કરી શકતા હોઈએ એ કરી શકીએ. વિલ કમ ટુ ધીસ. યસ. અથૈતદપ્ય શક્તોસી કર્તુમ મધ્યોગમ આશ્રિત સર્વકર્મ ફલત્યાગમ તત કુરુ યથાત્મવાન. આપણે એમનાથી કર્મ બી ના કરી શકીએ. લોકો એવું કે હું 24 કલાક થોડું કે તમારા માટે કામ કરી શકું, બીજો કંઈક રસ્તો બતાવો. તો નેક્સ્ટ રસ્તો બતાવ્યો કે તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. કર્મ ફળોનો ત્યાગ કરે. લાઈક તમે જોયા છે ઘણા બધા લોકો કરોડોપતિ બિલિયોનર્સ બની જાય પછી પોતાની જે સંપત્તિ હોય એ પ્રજા માટે વાપરે. એટલે એ રીતે કરીને એનું એટેચમેન્ટ એ સંપત્તિ સાથે ઓછું થાય અને એ સંપત્તિ બીજાના કામમાં આવે. તો દેટ ઇઝ ઓલ્સો વન વે. જે છે એને બીજાના કામ માટે વાપર તો દેટ વે સ્લોલી વી વિલ પ્યોરિફાય, પવિત્રીકરણ થશે. શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગસ ત્યાગા શાંતિરનંતરમ. એટલે સૌથી જેને કહેવાય કે અભ્યાસ બી ના થાય તો જ્ઞાન કર. જ્ઞાન એટલે વેદોનો અભ્યાસ કરવાનો. એના કરતા ધ્યાન છે, ધ્યાન ફાવે તો ધ્યાન કર, ધ્યાન ના ફાવે તો કર્મફળનો ત્યાગ કરે. અહીંયા આગળ એક ફોટો દેખાય છે, તમને કૃષ્ણા બુક વાંચી હોય કે ભાગવતમ વાંચી હોય તેમાં વાર્તા આવે છે કે એક ફળ વેચવા વાળી આવે છે કનૈયાના ઘરે અને કનૈયાને ફળ જોઈએ છે. એટલે એ વખતે છે ને પેલો પૈસાનો વ્યવહાર નહોતો, એટલે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપવાની, અને શું કહેવાય વિનિમય જેને કહેવાય ને બાર્ટરિંગ સિસ્ટમ. બાર્ટર સિસ્ટમ. તો એને ખબર કે હવે મારે ફળ જોઈતા હોય ને તો મને એમને એમ નહીં મળે, મારે કંઈ આપવું પડશે. નાનું બાળક ઘરમાં બધું જોવે ને, લાઈક સાવ નાનું બાળક હોય ને તો આપણે અહીંયા આગળ એને કંઈક વસ્તુ જોઈતી હોય તો એમ કે પૈસો આપો. કેમ? તો કે બહાર કંઈ આવ્યું છે ને, એને ખબર ના હોય કેટલા પૈસાથી વસ્તુ મળશે, પણ એ કંઈક પૈસો લઈને એ જાય ત્યાં આગળ. એવી રીતે કનૈયાને ખબર હતી કે મુફ્તમાં ના મળે, એટલે એને 2 મુઠ્ઠી ભરીને ચોખા લીધા અને દોડતો જાય છે. હવે ચાલતા કેટલાય ચોખા પડી જાય છે અને પેલી ફળવાળીને કહે છે કે તું આ ચોખા લઈ લે અને મને ફળ આપ. ફળવાળી તો એનું રૂપ જોઈને જ એટલા મોહિત થઈ જાય છે એટલે એને એ ચોખા એની ટોપરીમાં ભગવાને નાખી દીધા અને ફળવાળીએ એક કરી અને બધા ફળ એને ભગવાનને આપી દીધા. એટલી બધી ભાવમય થઈ ગઈ હતી કે એને બધા ફળ એમને આપી દીધા. અને પછી ભગવાન તો જતા રહેશે અને પેલી ટોકરીમાંથી એ લઈને જાય છે. પછી એ જોવે છે કે મેં શું કર્યું અને શું થઈ ગયું. તો ટોકરીમાં ભગવાને જેટલા ચોખાના દાણા નાખ્યા હતા એ બધા હીરા મોતીને ઝવેરાત બની જાય છે. તમે જોઈ શકો છો. એટલે ભગવાનને જે અર્પણ કરેલું છે એ ભગવાન જેને કહેવાય કે મલ્ટીફોલ્ડ ટાઈમ્સ એને રિટર્ન કરે છે. એટલે આપણે એ બધું વિચારવાનું નહીં કે આ બધું ક્યાં જાય છે અને શું થાય છે, રાઈટ? સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને તો આ રીતે આ સ્ટેપ ભગવાને બતાવ્યા છે, આપણે જોયા એ.
અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ કર્મયોગ, સકામ યોગ. હવે 12મા, 13મા અને 14મા શ્લોકમાં જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, એક જ મિનિટ, જસ્ટ અ મોમેન્ટ. આઈ એમ સોરી. 12મા, 13મા અને 14મા શ્લોકમાં ભગવાન કહે છે, જે મનુષ્ય કોઈનો દ્વેષ નથી કરતો, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય, પોતાને સ્વામી માનતો નથી, મિથ્યા અહંકારથી રહિત હોય છે, સુખ તથા દુઃખમાં સંભાવ રહે છે, સહિષ્ણુ છે, આત્મસંતુષ્ટ છે, આત્મસંયમી છે, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન અને બુદ્ધિ સ્થિર કરીને ભક્તિ પ્રાણે છે, તેવો ભક્ત મને બહુ પ્રિય છે. આ બધી ક્વોલિટીઝ ભગવાન કહે છે કે આ બધા ગુણો. અને તમારે આમ પ્રેક્ટિકલી કંઈ એવું આની પાછળ એક એક શબ્દનો મતલબ લઈને એને કેવી રીતે ડેવલપ કરવા એના વિશે તમે વિચારો. ઇફ યુ હેવ ધેટ મચ ટાઈમ, એનર્જી, ઇટ ઇઝ ફાઇન. ના હોય તો કોઈ ચિંતા કરવાનું જરૂર નથી. આ બધા જ ગુણો છે ને એ સ્ટેપ બાય સ્ટેપ ડેવલપ થઈ જાય છે. મેં તો ઘણા બધા ભક્તોના જીવનમાં જોયું છે, અને તમને પોતાના જીવનમાં પણ અનુભવ થાય. તમે 1 માળા કરો છો, 2 માળા કરો છો, 3 માળા કરો છો, ધીમે ધીમે માળા વધતી જાય તમારી, તો ઓટોમેટિકલી આ બધા જે ગુણો છે ને એ જેને કહેવાય ને કે એક નાનું પેલું છોડ હોય અને છોડ જેમ મોટું થાય ઓટોમેટિકલી એને ફૂલ આવે અને ફળ આવે, ઓટોમેટિકલી આ બધું ડેવલપ થવાનું ચાલુ થઈ જાય. પણ ભક્તમાં આ બધું હોવું જોઈએ એવું ભગવાન કહે છે. મિથ્યા અહંકાર ન હોવો જોઈએ. આ બધું ધીમે ધીમે ડેવલપ થઈ જાય. આ સુદામાની જે તમને સ્ટોરી છે ઘણા બધાને ખબર હશે. સુદામા આટલા બધા ગરીબ હતા, રાઈટ, અને એટલા બધા ગરીબ હતા કે દિવસે એને બીજા દિવસે શું ખાવાનું એ બી એમના ફેમિલીમાં કોઈને ખબર નહીં કે કાલે ખાવાનું મળશે કે નહીં. એમને છોકરાઓ ભૂખે સૂતા હતા અને એમની પત્ની આજુબાજુમાંથી કંઈક માગીને લઈ આવે તો કંઈક ખાવાનું બને, કારણ કે એ તો આખો દિવસ ભગવાનના નામમાં જ બિઝી હોય. અને એમને એમની પત્ની કહે છે કે જાઓ તમે કંઈ માગી આવો ને, તમારા મિત્ર તો જે છે એ દ્વારકાના રાજા છે, તમે કેમ નથી માગી આવતા? પણ એમને માગતા બહુ બીક લાગે, એટલે ગમે નહીં, એટલે જતા જ નતા. પછી બહુ દિવસે જ્યારે બહુ પ્રેશર કરે છે ત્યારે એ જવા તૈયાર થાય છે, અને ત્યાં આગળ જાય છે તો બી એ ભગવાન પાસે એક વસ્તુની બી માગણી કરતા નથી. એ ત્યાં આગળ રહે છે, ભગવાન એમને ખૂબ પ્રેમથી આવકારે છે, એમના લઈ ગયેલા પૌવા ભગવાન ખાય છે, પણ એ નીકળે છે પાછા તોય કશું માગતા નથી. એ કે મને તો હું અહીંયા આવ્યો, એ વખતે તો ચાલીને જવું પડતું હતું, એટલે કે હું અહીંયા આવ્યો ને મને દર્શન થયા, મારું આવવાનું સફળ થઈ ગયું, હું કશું માગું નહીં. અને જ્યારે ઘેર જાય છે ત્યારે જોવે છે તો આખા રાજમહેલ બનેલા હોય છે ને આખું ફેમિલીની ઐશ્વર્ય વધી જાય છે. એટલે દેટ્સ હાઉ ભગવાન જ્યારે આપે છે તો બહુ જ આપે છે. જે કોઈને કષ્ટ આપતો નથી, અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, સુખ દુઃખમાં ભય ચિંતામાં સંભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય છે. એટલે આ જે છે શ્રીમદ ભાગવતમનું અહીંયા ઘટનાનું વર્ણન છે. 6ઠ્ઠા ખંડમાં આવે છે કે ભગવાન જે છે એ અને એમના ભક્તો કેવા હોય છે. કે શિવજી એકવાર ભગવાન કૃષ્ણની જે કથા છે એ કરી રહ્યા હોય છે, અને શિવજી કરે એટલે તમે વિચારો સૌથી મોટા વૈષ્ણવ અથવા સૌથી ઉચ્ચ ભક્ત જે છે એ શિવજી છે. અને શિવજી કરે એટલે આખા બ્રહ્માંડમાંથી જે સારા સારા જેને કહેવાય ઋષિ મુનિઓ, મહર્ષિઓ, દેવર્ષિ બધા આવી ગયા. દેવર્ષિ નારદ, મહર્ષિ વેદવ્યાસ, એમના પુત્ર સુખદેવજી બધા જ ત્યાં આગળ આવીને શિવજીના મુખે કૃષ્ણજીની કથા સાંભળતા હોય છે. અને બાજુમાં સતીજી જે શિવજીના પત્ની હોય છે એ બેઠા હોય છે. એમને એવી ઈચ્છા થાય છે કે હું મહાદેવજીના ખોળામાં બેસું શિવજીના, એટલે એ મહાદેવજીના ખોળામાં બેસે છે. એટલે આખું ઓડિયન્સ છે ને એ બહુ હાઈ છે. તમને ખ્યાલ આવશે કે આ બધા જ જે મેં નામ દીધા, નારદજી છે, અસલ વેદવ્યાસ છે, પછી સુખદેવજી છે, આ બધા ઋષિ મુનિઓ તમને ખબર છે ભગવાનના અનન્ય ભક્તો છે. એટલે એ બધાને તો કંઈ અજુગતું લાગે જ નહીં. ઇવન આપણી સંસ્કૃતિમાં હંમેશા જે છે કે રાધા કૃષ્ણ કે રામ સીતાનો સાથે જ ફોટો હોય, પણ અહીંયા આગળ તો માતાજી ખુદ એમના ખોળામાં બેસી ગયા અને શિવજી ધ્યાનમાં મગ્ન થઈને અદ્ભુત કથા સંભળાવી રહ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ વર્ણવી રહ્યા છે. અને એ સમયે આકાશમાંથી ચિત્રકેતુ નામનો એક રાજા હોય છે, એ વિમાન લઈને નીકળે છે. ભગવાનનો એ અનન્ય ભક્તો હોય છે અને એને એટલા બધા પુણ્ય કર્યા હોય છે કે એને તો એવું પ્લાન મળે છે કે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ સેકન્ડોમાં પહોંચી શકે. એટલે કૈલાસ છે કે બ્રહ્મલોક છે કે વૈકુંઠ છે ત્યાં આગળ જઈ શકે. તો એવી રીતે ત્યાંથી જતો હોય છે અને તે આ દ્રશ્ય જોવે છે. આ દ્રશ્ય જોવે છે કે ઓહો, આટલા બધા ઋષિ મુનિઓ જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભગવાનના ભક્તો છે અહીંયા બેઠેલા છે, અને શિવજી એમના મોહેથી ભગવાનની કથા કહી રહ્યા છે. પાર્વતી જે સતી માતાજી છે એમના ખોળામાં બેસેલા છે. એટલે એને અંદરથી જ એક એ દ્રશ્ય જોઈને જ એને સ્મિત આવે છે. એ હસતો નથી પણ એને સ્મિત આવે છે.
હવે સ્મિત આવે છે તો જે સતીજી છે મહાદેવજીના પત્ની, એમને જોયું ને એને એવું લાગ્યું કે આને મારું અપમાન કર્યું છે, કે એને હસવું એટલે આવે છે કે હું શિવજીના ખોળામાં બેઠી છું. એટલે એને તરત શ્રાપ આપે છે કે જા તારે તું રાક્ષસ બનીને જન્મજે. અને ભગવાનનો ભક્ત કેવો છે, હવે આટલા પાવરફુલ હતા જે ચિત્રકેતુ હતા, એ ધારત તો એ શ્રાપને બી એ કરી શકત, પણ એમને એ ન કર્યું. અને એમને 2 હાથ જોડીને કીધું, માતા તમે જે મને કહો છો એ મારા ભલા માટે જ છે ને હું એનો ખુશી ખુશી સ્વીકાર કરું છું. અને પોતાનું બધું જ સામર્થ્ય ત્યજીને એ વૃત્રાસુર તરીકે જન્મ લે છે. એની આખી સ્ટોરી અલગ આવે છે, પણ આના ઉપરથી સમજવાનું શું છે કે જ્યારે શ્રાપ મળે ત્યારે પણ જે ભગવાનની ભક્તિમાં લાગેલા હોય છે, જે ભગવાનનું નામ લેનારા હોય છે, એ લોકોને એવું કંઈ લાગતું જ નથી, રાઈટ? એ એવું કહે છે ઓકે ફાઇન, આ નહીં તો આઈ એમ રેડી, જ્યાં આગળ ભગવાનની જેવી ઈચ્છા છે એ થશે, આઈ હેવ નો પ્રોબ્લેમ. એટલે એ તરત જ રાક્ષસ તરીકે જન્મવા તૈયાર થઈ જાય છે. મારો એવો ભક્ત જો સામાન્ય કાર્યકલાપ પર કદી આશ્રિત નથી, શુદ્ધ છે, દક્ષ છે, ચિંતા રહિત છે, કષ્ટ રહિત છે અને કોઈ ફલને માટે પ્રયત્નશીલ નથી રહેતો, મને અત્યંત પ્રિય છે. આ બધી ક્વોલિટીઝ જે છે એ કહે છે. જે કદી હર્ષ નથી પામતો, શોક નથી કરતો, પશ્ચાતાપ નથી કરતો, ઈચ્છતો નથી, શુભ અશુભનો પરિત્યાગ કરે છે, એવો ભક્ત મને પ્રિય છે. આ બધા ક્વોલિટીઝ કે છે. હવે આ પ્રહલાદ મહારાજ છે, રાઈટ? તમે જુઓ, યસ, પ્રહલાદ મહારાજ છે, અને તમે બાજુમાં જુઓ, એમને બધા અસુરો એમના પિતાએ, ખુદ એમના પિતા એમને મારવા માટે અડી ગયા છે. તો આવા બધા અસુરો એમને મોકલી આપ્યા છે, છતાં પણ એ તો બેસીને ભગવાનના નામમાં મસ્ત છે. એમને કોઈ દિવસ એવું વિચાર્યું કે મને આવા પિતાના ઘરે કેમ જન્મ આપ્યો, હું કેમ આવી પરિસ્થિતિમાં આવી ગયો, મેં કંઈ બહુ પાપ કર્યા છે કે શું? સાપ છેવડે છે અને મારવા માટે જાય છે, અને હોલિકામાં એમનું દહન કરે છે. એમને એવું નથી લાગતું. જે શત્રુઓ મિત્ર સાથે સમાન વર્તે, ઠંડી ગરમી સુખ દુઃખ કીર્તિ અપકીર્તિમાં સંભાવ રહે, દુસંગથી અળગો રહે, મૌન ધારણ કરે, વસ્તુથી સંતુષ્ટ રહે જે મળે તેનાથી, અને ઘરની પરવા ના કરે, જ્ઞાનમાં દ્રઢ રહે, ભક્તિમાં સંલગ્ન રહે, તે મને પ્રિય છે. અહીંયા એક ઉદાહરણ છે, મેં શોર્ટમાં તમને પહેલા પણ કીધું હતું કે અમરીશ મહારાજ છે, ભગવાનના અનન્ય ભક્ત છે, રાઈટ? અને એમની ખ્યાતિ ચારે બાજુ ફેલાવી હતી કે એ તો એ વખતે કેવું એમ્પરર હતા, એટલે આખી પૃથ્વીના રાજા હોય. એ કંઈ એવું નહીં કે શોર્ટ એક નાની ટેરિટરીના રાજા હોય. અને આટલા મોટા રાજા હોવા છતાં એ ભગવાનનું સતત નામ લેતા હતા. આપણને અત્યારે ટાઈમ ના મળે, અત્યારે કોઈ કહે કે તમે મને તો ટાઈમ નથી મળતો, 1 માળા કરવી તો બહુ મુશ્કેલ છે, કે મારે ગીતાનો ક્લાસ કરવો કે મુશ્કેલ, ટાઈમ નથી મળતો, કે કોઈને કહો કે ભગવાનને ધરાઈને ખાઓ, અરે ધરાવા જઈએ તો વાર લાગે, એના કરતાં પહેલાં ખાઈ ના લઈએ, રાઈટ? સો આ બધા કારણો આવે. પણ આ તો એમ્પેરર હતા, હી વોઝ ધ બોસ ઓફ એન્ટાયર અર્થ, આખા દુનિયાના રાજા હતા, તો બી એ ભગવાનનું કન્ટિન્યુઅસ નામ લેતા. એટલે એમની ખ્યાતિના કારણે દુર્વાસા મુનિને એમનાથી ઈર્ષા થઈ. દુર્વાસા મુનિનું નામ તો તમે લોકોએ સાંભળ્યું હશે. બહુ જ જેને કહેવાય ગુસ્સાવાળા મુનિ ગણાતા, અને ખૂબ શક્તિશાળી યોગિક શક્તિઓના પ્રભાવથી, જેને કહેવાય ને કે હવામાં ઉડી શકે, એક લોકમાંથી બીજા લોકમાં ચપટીમાં જઈ શકે એવા. અને એમની પરીક્ષા લેવા આવે છે. એટલે એ 12ના દિવસે આવે છે. જે બી 11 કરતા હશે એને ખબર હશે કે જે 11નો ઉપવાસ હોય એને તોડવાનો એક સમય હોય. તોડવાનો ઇન ધ સેન્સ કે તમારે ભગવાનનું જે કહેવાય કે ધરાયેલી કોઈ વસ્તુ લઈ અને તમારો જે ઉપવાસ હોય એ તોડવાનો. અન્નની કોઈ વસ્તુ તમે ખાઈ શકો. લાઈક ઘણા લોકો પુરી જાય, જગન્નાથપુરી, તો ત્યાં આગળ તમને પેલા ભગવાનને ધરાયેલા પણ સૂકવી નાખેલા ચોખા મળે, બાંધેલા. અને એ ચોખા તમે લાવો તો 11ના દિવસે ઉપવાસ તોડવો હોય તો તમારે જે ભાત હોય સૂકવેલો, મોંમાં મૂકીને તમે તોડી શકો. અને એનો સમય હોય, દરેક સિટીનો સ્પેશિયલ સમય હોય. મોસ્ટલી સવારે 7 થી 9:30 કે 6 થી 10 કે એવો કંઈ ટાઈમ હોય, એમાં તોડવાનું હોય. ધીસ ઇઝ ઓલ પ્રોસિજર. If you at least do the fast, then also it's fine. પણ one by one you know so many things, and slowly you can incorporate. તો એમને 12 હતી એટલે એમને ઉપવાસ તોડવાનો હતો, અને એ સમય જતો રહે તો એ પછી એ ઉપવાસ ના તોડે તો પાછો એમને ટાઈમ જતો રહે એટલે 11 બી કરેલી ના ગણાય. એ ટાઈપનું આખું એ વખતે બધા વેદોક્ત રીતે કરતા હતા. એટલે દુર્વાસા મુનિ આવ્યા કે તો એમને કીધું કે આવો આપણે બંને સાથે ઉપવાસ ભંગ કરીએ અને ભગવાનનો પ્રસાદ લઈએ. તો દુર્વાસા મુનિ કે મારે તો નાહવા જવું છે, હું નદીએ નહીને આવું પછી હું જમીશ. એ ત્યાં આગળ ગયા અને નદીમાં નાહતા હતા અને ભગવાનના નામમાં પણ ડૂબી ગયા. અને થોડુંક જાણી જોઈને કે ભાઈ હવે મને લેટ કરવા દે, હું જોઉં કે એની જે વ્રત છે કેવી રીતે ભાગે છે કે નથી ભાગતો. અને એ દીર્ઘદ્રષ્ટા હતા, એટલે એમને દેખાતું હતું કે રાજા શું કરે છે. હવે રાજા મુશ્કેલીમાં પડી ગયો કે હવે કરવું શું, કે ટાઈમ તો જાય છે એટલે ઉપવાસ તો તોડવો પડે. એટલે એને એના બ્રાહ્મણોને એના મંત્રીઓને પૂછ્યું.
એટલે બધાના તરફથી કંઈક આઈડિયાઝ આવ્યા અને એ પોતે ભક્ત હંમેશા કેવું હોય, જો આગળ જ કીધું કે કેવું હોય, દક્ષતા હોય એનામાં. હી કેન થિંક અને દરેક પરિસ્થિતિમાં એ ટોપમાં ટોપ ડિસિઝન લે, જેને કહેવાય ને કે સાપ પણ ના મરે અને લાઠી પણ ના તૂટે એવા ડિસિઝન લે. એટલે એમને જોયું કે મારે ભગવાનનું ચરણામૃત લઈ લેવા. એ તો નકોરડા ઉપવાસ કરતા હતા, એટલે પાણી પણ નતા પીતા. નિર્જળા કહેવાય ને, જે મેં તમને કીધું હતું ને કે નિયોગિતા માતાજીએ એવો ઉપવાસ કરેલો, તો નિવેદિતા માતાજીએ તો એવી રીતે નિર્જળા ઉપવાસ કરતા હતા એ પૂરેપૂરા. તો એમને ભગવાનનું ચરણામૃત થોડું લઈ અને બેઠા અને તરત જ પેલા જે મહર્ષિ દુર્વાસા આવે છે કે તને મારું માન નથી કે હું તારા ઘરે આવેલો છું અને તારે મને મૂકીને તે ઉપવાસ તોડી નાખ્યો, તો કે તને એનું ફળ મળવું જ જોઈએ. અને એમને પોતાનો વાલ તોડી અને જમીન પર પટક્યો. એમાંથી મોટો અસુર એમને પેદા કર્યો, રાક્ષસ. ને રાક્ષસને કીધું કે આ જે સામે ઊભો છે અમરીશ, એને તું અત્યારે ને અત્યારે મૃત્યુદંડ આપ. એટલે તમે વિચારો કે આ મુનિ છે ને કેવા છે, ને પેલા રાજા છે કેવા છે. રાજાએ બે આંખો બંધ કરી અને મન કૃષ્ણમાં પરોવી દીધું, એમના ચરણ કમલમાં, અને ભગવાનને કહે કે ભગવાન, જો તારી આ જ ઈચ્છા હોય તો મારા શરીરને છોડવાનો જો આ જ સમય હોય તો આઈ એમ રેડી, ઇટ્સ એબ્સોલ્યુટલી ઓલ રાઈટ. એટલે એ રીતે ભગવાનને પ્રાર્થના કરે છે. તો ભગવાનનું સુદર્શન ચક્ર ત્યાં આગળ આવે છે અને પેલો જે રાક્ષસ છે એનો વધ કરી નાખે છે. એનો તો વધ કરે છે, એ સુદર્શન ચક્ર દુર્વાસા મુનિની પાછળ પડે છે અને દુર્વાસા મુનિ ભાગતા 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 ઇન્દ્રલોકમાં જાય છે. તો ઇન્દ્રને કે મને બચાવો, તમે તો દેવોના રાજા છો. ઇન્દ્ર કે આઈ કેન નોટ સેવ મી, આ સુદર્શન ચક્ર છે, ઇટ ઇઝ નન ઓફ માય બિઝનેસ, આમાં મારું કશું ચાલે જ નહીં. તમને બચાવવા દઉં તો હું બી કપાઈ છું કે, એટલે કે સોરી. એ પછી ત્યાંથી કે તમે હું કોની હેલ્પ લઉં? તો કે બ્રહ્માજી પાસે જાઓ. એ આખા લોકના બધાના રાજા છે. સત્યલોકમાં જાય છે. બ્રહ્માજીને કહે છે, બ્રહ્માજી આંખો ખોલો, હું આવ્યો છું, મને બચાવો, આ ચક્ર પાછળ પડ્યું છું. બ્રહ્માજી કે તમને શું લાગે છે કે હું અહીંયા આગળ આટલા ટાઈમથી ધ્યાન કરું છું? કોનું ધ્યાન કરું છું? કે હું ભગવાનનું જ ધ્યાન કરું છું. કે અને મારામાં એટલી શક્તિ હોય તો કે હું તમને બચાવી ના લઉં? આઈ એમ નોટ કેપેબલ. જાઓ શિવજી પાસે જાઓ. જાય છે શિવજી પાસે. શિવજી પણ સેમ ના પાડે છે. દોડતા દોડતા સીધા વૈકુંઠમાં, એમની એટલી કેપેબિલિટી હતી કે એ સીધા વૈકુંઠ પહોંચી શકે. અને કીધું વિષ્ણુજીને કે મને બચાવો. એટલે કે આ તો મારો જ કંટ્રોલ નથી કે મારા સુદર્શન ચક્ર ઉપર, તમે મારા ભક્ત ઉપર અપરાધ કરો તો કે સુદર્શન ચક્ર તો તમને છોડે જ નહીં. કે એટલે તમે પાછા ભક્ત પાસે જાઓ, એની માફી માંગો ને એની ઈચ્છા હોય તો તમને બચાવે. એટલે પાછા એ રાજા પાસે જાય છે અને કહે છે કે મને માફ કરો. એટલે એ તો જે હતા એ અમરીશ મહારાજ, તો એ તો બહુ ભક્ત હંમેશા દયાળુ હોય કે ના ના તમારે એવું થોડું કહેવાનું હોય, તમે તો કે તમારી વાત સાચી જ હતી કે મારે ના જ ભાગવો જોઈએ, પણ કે હું એવી પરિસ્થિતિમાં હતો. ને એને એમ કહેવાથી ચક્ર જતું રહે છે પાછું. અને આ રીતે દુર્વાસાનો જે કહેવાય ને ઈગો હોય છે, ઈગો જે હોય છે નષ્ટ થાય છે. એટલે ધીસ ઇઝ ધ ક્વોલિટીઝ વી શુડ ટ્રાય ટુ ડેવલપ. અને છેલ્લે ભગવાન 20મા શ્લોકમાં કહે છે કે ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે, મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માને, એ શ્રદ્ધાપૂર્વક રીતે મારામાં પરાયણ રહે છે. અને આવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. આ જે ફોટો છે ને એ બિલ્વમંગલ ઠાકુરનો ફોટો છે. 700 વર્ષ સુધી એ લોકો એ વૃંદાવનમાં રહ્યા. કેટલા? 700. આપણને અત્યારે કોઈ એમ કે 105 વર્ષ જીવ્યા તો આપણે ઓહો 105 વર્ષ. પ્રભુપાદની સ્પીચ છે આની ઉપર, સરસ. ઇફ યુ હેવ ટાઈમ યુ કેન વોચ ઓન યુટ્યુબ. પણ પ્રભુપાદ કહે છે કે 700 વર્ષ સુધી એમને વૃંદાવનમાં ભગવાનનું નામ લીધું. અને એકચ્યુઅલી બિલ્વમંગલ ઠાકુર જે હતા એ પૂર્વજન્મમાં બી બહુ મોટા ભક્ત હતા અને ભાવ ભક્તિ સુધી પહોંચેલા. ભાવ સુધી, ભક્તિની જે સ્ટેપ હોય ને એમાં ભાવ આવે તો ત્યાં સુધી પહોંચેલા. અને એમને ભગવાનનું બહુ મોટું જેને કહેવાય કે મંદિર બાંધવું હતું, સામ્રાજ્ય બાંધવું હતું. અને એમને પૈસા જોઈતા હતા અને રાજાની જે કુંવરી હતી એનું મૃત્યુ થયું યંગ એજમાં. તો રાજાએ એને બધા ઘરેણાને જે કહેવાય ને પેલા માણસો મરી જતા તો એને દફન કરતા, તો એની સાથે બધી વસ્તુઓ અને બધું રાખીને કરતા. તો એવી રીતે એને બધા ઘરેણા સાથે દફન કરેલી. તો એ આખું ખોલી રાત્રે એમાંથી ઘરેણા લેવા જાય છે ને એના જે શબ હોય છે એમાં પણ એ મોહિત થઈ જાય છે. અને એના કારણે એમને બીજો જન્મ છે એ મળે છે ત્યારે પણ એમને એ વૃત્તિ હોય છે. અને સાઉથ ઇન્ડિયામાં એક બહુ જ જેને કહેવાય ને હાઈલી રીચ જમીનદાર બ્રાહ્મણ કુટુંબમાં એમનો જન્મ થાય છે. ધીસ ઇઝ ધ લાસ્ટ શ્લોકા, વી વિલ ફિનિશ વિધિન 2 minutes ટાઈમ. તો એમાં એમનો જન્મ થાય છે. અને ઘણા બધા પૈસા હોય એટલે સ્વાભાવિક છે કે જો સાચો માર્ગ ના મળે તો માણસ ગેરમાર્ગે દોરવા એવા ચાન્સીસ 99% ચાન્સીસ હોય છે. એટલે એ જે છે એ એક વેશ્યા હોય છે, એનું નામ ચિંતામણી. તો એની સાથે એ એટેચ થઈ જાય છે. અને એટલા બધા એટેચ થાય છે કે રોજ સાંજે ત્યાં મળવા જાય, નદી પાર કરીને. અને એમના પિતાજીનું એક દિવસે મરણોત્તર ક્રિયા હોય છે.
તો સવારથી મરણોત્તર ક્રિયા ચાલે તો એ કે બ્રાહ્મણોને કહે જલ્દી કરો મારે જવાનું છે એમ કરીને, અને આખો દિવસ વિધિ પૂરી કરીને સાંજ પડી એટલે જે પેલું મરણોત્તરનું ખાવાનું હોય એનો જે બહુ પ્રકારનો પ્રસાદ બનાવ્યો હોય એ બધો બાંધીને ખાવા પણ નથી રોકાતા અને દોટ મૂકે છે એને મળવા માટે ચિંતામણીને, અને એ દોટ મૂકે છે. રસ્તામાં ધોધમાર વરસાદ પડે છે તો પણ એ જાય છે, અને નદી બે કાંઠે વહેતી હોય છે, ફૂલ પૂર હોય છે નદીમાં. તો એ નદીમાં એક લાકડું પડ્યું હોય છે, લાકડું સમજીને એને પકડીને એ સામે કાંઠે જાય છે, અને પછી જુએ છે તો લાકડું નહીં કોઈનું સબ હોય છે ને એ પકડીને જાય છે. અને પછી સામે ચિંતામણીના ઘરે જાય છે ત્યારે ઘર બી બંધ હોય છે, કારણ કે જબરજસ્ત વરસાદ થતો હોય છે એટલે ઘર બંધ હતું. તો એ દિવાલ કૂદીને જવા માટે એમને એક દોરી પકડીને ગયા, તો એ પછી જ્યારે નીચે પડ્યા ત્યારે ખબર પડી કે તો સાપ હતો. અને પછી જ્યારે પેલી જે ચિંતામણી ઘર ખોલે છે ત્યારે એને પૂછે છે તું કેવી રીતે આવ્યા તમે? તો એને કીધું કે આ બધું કરીને આવ્યા. તો કે હે ભગવાન, તમે કે આટલું જ જો આસક્તિ તમે જો ભગવાનના નામમાં રાખો ને તો ભગવાન તમને સાક્ષાત દર્શન આપે. અને કહેવાય છે કે જે બિલ્વમંગલ ઠાકુર છે એમને આ બે શબ્દ જ પકડી લીધા. એમને પૂર્વજન્મમાં એકચ્યુઅલી ગુરુ કરેલા, અને ગુરુ એવું કહે છે જન્માંતર સુધી જ્યાં સુધી તમે ભગવત ધામમાં પાછા ના જાઓ ત્યાં સુધી ગુરુ તમને યાદ કરવા આવે. એટલે ગુરુ એ ચિંતામણીના દેહમાં પ્રવેશીને એ શબ્દો ગુરુના નીકળ્યા. જેટલા પાવરફુલ અમુક શબ્દો હૃદય પરિવર્તન કરી નાખે એનું કારણ શું? એ શબ્દો એવી વ્યક્તિ પાસેથી આવ્યા હોય. નામાનિષ્ઠા દાસ પ્રભુએ આ જે ચાલુ કર્યું છે, લાખો લોકો ભક્ત જપ કરે છે, લાખો, નોટ 100, નોટ 1000, lakhs ઓફ પીપલ, રાઈટ? આપણે અત્યારે અહીંયા આગળ 25-30 જણા તો રેગ્યુલર ડેલી માળા કરીએ છીએ. એટલે જે વ્યક્તિ કહેતો હોય ને એની પાછળ એને જેટલા જપ કર્યા હોય એટલું વજન હોય. હું એટલો શુદ્ધ નથી કે આપણે તમે બધા આટલા જેટલા બી છો બધા જપ કરો, રાઈટ? અમુક લોકો હજી નથી કરતા, પણ ધેટ મીન્સ કે એમને ગુરુનો આદેશ મળ્યો અને ગુરુ પકડ્યા હોય તો આ ફાયદો છે. અને એ સીધા ત્યાંથી નીકળી પડે છે કે હવે મારે ક્યાંય જવું નથી, સીધા વૃંદાવન જઈશ કે હું. વૃંદાવન જતા હોય છે એ વખતે તો ચાલીને જવાનું, પણ પાછી પેલી વૃત્તિઓ હોય થોડી ઘણી રહી જ હોય. પેલો આપણે શ્લોક જોયો ને, અપિચેત સુ દુરાચારો ભજતે મામ અનન્યપા. એટલે એક સુંદર સ્ત્રી જુએ છે અને પાછા એ મોહિત થાય છે અને એની પાછળ જાય છે, અને છેક ગામમાં એની પાછળ જાય છે. અને પછી એ સ્ત્રી ઘરમાં પ્રવેશી જાય છે, બહાર એના પતિ હોય છે. એટલે એ સ્ત્રી એના પતિને કહે છે કે પાછળ જે વ્યક્તિ આવે છે ક્યારના મારી પાછળ આવે છે. એટલે એ વ્યક્તિ જોવે છે કે આ ભાઈ તો બહુ સાધુ પુરુષ જેવા લાગે છે અને આમ એરિસ્ટોક્રેટિક ફેમિલીના લાગે છે. એટલે પૂછે છે કે બોલો મહારાજ, તમે કેમ મારી પત્નીની પાછળ આવ્યા છો? એટલે ત્યારે એમને ભાન થાય છે કે મારાથી શું થઈ ગયું. એટલે કે તમારા પત્નીને બોલાવો, મારે કામ છે. અને એમને જોયું કે આ ખરેખર વ્યક્તિ બહુ જેને કહેવાય કે ભક્ત જેવા લાગે છે. એટલે એ અંદર જઈને પત્નીને બોલાવી લાવે છે. ત્યારે ચૈતન્ય ચરિતામૃતમાં આખી ડિટેલમાં ઘટના આવે છે. ત્યારે એ કહે છે કે માતાજી, તમારા વાળમાં જે પિન છે ને એ મને આપો. અને એ પિન આપે છે ને ત્યાં જ એ બે ડોળા કાઢીને આપી દે છે કે આ આંખ જ ના જોઈએ મારે, જે મને મારા વૃંદાવનના પથમાંથી ભટકાવે છે. અને પછી એ ત્યાં આગળ વૃંદાવન જઈને કન્ટિન્યુઅસ ભગવાનનું નામ લે છે. અને કનૈયો જોવે છે કે આમને ખાતું નથી, તો કનૈયો જેવી રીતે માધવેન્દ્રપુરીની ઘટનામાં જોયું હતું, એ આવીને પૂછે કે દાદા, તમે કશું ખાતા પીતા નથી, નામ લીધા કરો છો, દૂધ તો પીઓ. તો કે હા, તું લઈ આવ. કે તો એ રોજ દૂધ લઈ આવે અને એવા ભજન એ ગાય અને એવા ભજન એ લખે કે કનૈયો રોજ સાંભળવા આવે. એટલે એ એવું કહેતા કે મુક્તિને તો હું ઠોકર મારું છું, લિબરેશનને, કે મને તો ભગવાનની ભક્તિ જ ગમે છે. એટલે એની સાથે એમના એટલા બધા પદો છે, એટલા બધા ભજનો છે સુંદર સુંદર, કે જે આજે બી પ્રભુપાદે ઇન્વાઇબ કર્યા છે તો એ ગવાય છે. તો ધીસ ઇઝ વોટ લોર્ડ લાઇક્સ. આવા ભક્તો ભગવાનને અત્યંત પ્રિય હોય છે. તો આ સાથે આપણો 9મો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે બિફોર વી ગો, એક એનાઉન્સમેન્ટ છે કે જસ્ટ અ મોમેન્ટ. એક જ મિનિટ, પ્લીઝ ગીવ મી અ ટાઈમ. મારી સ્ક્રીન શેર થાય છે અત્યારે? ઓકે. હા પ્રભુજી. ઓકે ઓકે. પ્રભુજી, તમારી સ્ક્રીન શેર નથી. હવે નથી, રાઈટ, હવે નથી. ઓકે ઓકે, we'll do that.
find what I will do. મેં તમને બે વસ્તુ ગ્રુપમાં બી આપી છે. એક તો જે ક્વિઝ છે ને, મારી રિક્વેસ્ટ છે કે બધા ક્વિઝ પ્લીઝ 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 ભરો, કારણ કે વી હેવ ટુ ગીવ દેટ રિપોર્ટ. ઇટ ઇઝ માય ઓન પરફોર્મન્સ ઓલ્સો કે હાઉ માય ટીમ ઇઝ ઇન્વોલ્વ. જેમ આપણું ગ્રુપ છે કેવી રીતે ઇન્વોલ્વ થયું છે અને કેટલું એમાં ભાગ લઈ રહ્યું છે, એ બધી વસ્તુઓ જે છે એ નોટ થાય છે. એટલે મારી તમને બધાને વિનંતી છે, અને આઈ એમ રિક્વેસ્ટિંગ નામાનિષ્ઠા પ્રભુ ટુ વિઝિટ અવર ક્લાસ વેરી સૂન. તો એ આવે એ પહેલાં આ બધું જોશે, પાર્ટિસિપેશન શું છે અને લોકોના ક્વિઝમાં રિઝલ્ટ કેવા છે, હાઉ મચ વી આર અન્ડરસ્ટેન્ડિંગ ધ કૃષ્ણ કોન્શિયસનેસ, માળા કેવી થાય છે. એટલે પ્લીઝ તમે એ ભરો. અને બીજું એક છે મેં આપ્યું હતું કે ઇટ ઇઝ કમિટમેન્ટ ફોર 1 રાઉન્ડ, એક માળા કરવાનું કમિટમેન્ટ, શ્રદ્ધાવાનનું ફોર્મ હતું, રાઈટ? એ ઇંગ્લિશમાં છે. તો એ ફોર્મ બી તમે ભરો કે જેનાથી કરીને આપણે શ્રદ્ધાવાનની જે સેરેમની થાય એમાં તમે બધા ભાગ લઈ શકો. તો આ બે વસ્તુ માટે મારી તમને વિનંતી છે કે તમે ચોક્કસ ભાગ લો. અને એક જે બીજું છે એ આઈ એમ જસ્ટ શેરિંગ ધ સ્ક્રીન, જો તમને દેખાતી હોય તો. નાઉ આઈ થિંક ઇટ શુડ બી વિઝિબલ. ઇસ્કોન મંગલુરુ જે છે એ ઇસ્કોન મંગલુરુ છેલ્લા 20 વર્ષથી મંગલુરુમાં કાર્યરત છે, અને એક ભાડાના મકાનમાં અત્યારે શ્રી શ્રી રાધા ગોવિંદ વિરાજિત છે. અને એમાંથી હવે છેલ્લા 1 વર્ષથી આ જે જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે એના કારણે ઘણો બધો ભક્તોનો સપોર્ટ મળી રહ્યો છે, અને એના કારણે એક સરસ મંદિર બનાવવા જઈ રહ્યા છે. અને એ મંદિર જે છે એના માટેની જગ્યા કર્ણાટકા સરકારે બી હમણાં જ એલોટ કરી છે. ધો ઇટ ઇઝ પેએબલ બટ નાઉ ઇટ ઇઝ ઓન ધ વે. યસ, મંદિર ઇઝ મેડ, બની રહ્યું છે અને બનવાનું જ છે ચોક્કસ. તો તમારે બધાને જે બી ઈચ્છા હોય એમાં ફાળો આપી શકો છો. બહુ જ જેને કહેવાય કે ભગવાને જે આપણે કીધું કે આ ના કરી શકો તો આ કરો, આ ના કરી શકો તો આ કરો, તો એમાંનો બી આ એક સારો રસ્તો છે કે જેમાં તમે કરી શકો છો. 1 રૂપિયો પણ કરો તો બી કૃષ્ણા તો ગણે જ છે. એટલે ઇટ્સ નોટ મની. 1 રૂપિયો આપો, 1 લાખ આપો, જે શક્તિ આપી હોય ભગવાને, કારણ કે આપવાની પણ શક્તિ જોઈએ. આપણે આપવા માટે પૈસા આપણી પાસે ઘણા હોય, પણ આપી શકવા માટે એક મન અને એક નિશ્ચય જોઈએ. જે જેટલો આપણને આપ્યો હોય ભગવાને એટલો તમે આપી શકો છો. લાઈક આ બધી દિવસની સેવા છે અલગ અલગ, રાઈટ? તમે જુઓ છો, કારણ કે આ બધી પ્રભુપાદે નક્કી કરેલી સેવા છે. એટલે આ સેવા એવું નથી કે અહીંયા જ હોય, દરેક ઇસ્કોનમાં હોય, પણ અહીંયા આગળ તમે કન્ટ્રીબ્યુટ કરી શકો છો. પુષ્પ અલંકાર તો એમને બિલ બતાવવું પડે કે 300 રૂપિયાની પુષ્પ અલંકાર સેવા આવી, તો એ પુષ્પ ક્યાંથી આવ્યા. ધીસ ઇઝ ઓલ સિસ્ટમેટિક, હાઈલી સિસ્ટમેટિક મેથડ. રાજભોગ સેવા છે કે ક્ષીર સેવા છે. અને બાજુમાં જે દેખાય છે એ ઇસ્કોનની સૌથી પ્રચલિત જેને કહેવાય એ લાઈફ પેટ્રોન છે. એટલે લાઈફ મેમ્બરશિપ જેને કહેવાય. એમાં એક કાર્ડ આવે અને તમારા ઘરના તમારા બાળકો જે અપરિણિત હોય ત્યાં સુધી, અથવા તમારા માતા પિતા હોય, એ વિશ્વમાં જે હજારો મંદિર છે, ગેસ્ટ હાઉસ છે, એમાંથી તમે ગમે ત્યાં 3 દિવસ માટે રહી શકો છો નોમિનલ મેન્ટેનન્સ કોસ્ટ આપીને. અને ત્યાં તમને પ્રસાદ બી મળે છે. મેં પોતે પણ અનેક જગ્યાએ, મુંબઈ, દિલ્હી, વૃંદાવન, ઘણી બધી જગ્યાએ મેં પોતે આ જે સેવા છે એનો ઉપયોગ કરેલો છે. લાઈફ મેમ્બરશિપનો લાભ લીધેલો છે. તો એ તમે કરી શકો છો. આ ઉપરાંત જે મંદિર બનાવવા માટે કોઈને 1 ઈંટ આપવી હોય તો લાઈક 1 ઈંટ એટલે ઇટ્સ અ કન્સિડર, આઈ મીન એ કે 1500 રૂપીઝ 1 ઈંટ. તો તમે 2 ઈંટ 3 ઈંટ તમે જે આપવી હોય. કોઈ 1 સ્ક્વેર ફૂટ જમીનનું કરવું હોય તો એનું એ પ્રમાણે છે. કોઈ મહામુખ્ય સેવા અધિકારી તો લાઈક 1 લાખ, 5 લાખ, 10 લાખ, જે બી, આઈ મીન ઇટ્સ ઓલ સિસ્ટમેટિકલી મેડ. અને મંદિર એટલે શ્રીલા પ્રભુપાદ જે મંદિરની કોન્સેપ્ટ છે ને એ અલગ છે, કે ખાલી એવું જ નહીં કે ત્યાં ભગવાનની સેવા ભક્તિ થાય. ત્યાં આગળ બેસીને ત્યાં આગળથી હજારો લોકોને પ્રચાર થઈ શકે, કે લોકોના માધ્યમ જેની શક્તિ હોય કે ના હોય ત્યાં સુધી ગીતાનું જ્ઞાન પહોંચી શકે એવા પ્રયત્નો થાય. એટલે એને મંદિર કહેવાય. એટલે જગતમાં ઘણા મંદિર છે, એમાં એક મંદિર આપણું પણ હોય. આપણે પણ એવું વિચારીએ કે ત્યાં આગળ આપણો એક ફાળો હોય. તો એ બહુ સરસ કામ છે. મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે આમાં કરી શકો છો. અને તમે જે કંઈ પણ કરો એને પછી કોપી ટુ જે મેં મેલ લખ્યો છે ગ્રુપમાં, એને કોપી બી લગાવી શકો છો. અને namadas@gmail.com એને કોપી કરી શકો છો. સો ધીસ ઇઝ વોટ વન મોર એનાઉન્સમેન્ટ આઈ વોન્ટેડ ટુ ડુ. સો પ્લીઝ ડુ. અને માળા અને ભગવાનને ધરાવવાનું 2 કામ જરૂર ચાલુ રાખો. હરે કૃષ્ણ. સો કોમલ માતાજી અનમ્યુટ કરો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતા. હા, હું થોડા દિવસ પહેલા પણ આ ક્વેશ્ચન પૂછવાની હતી કે ગુરુ બનાવીએ આપણે જીવનમાં તો એમનો મતલબ શું
તો આજે થોડુંક ડિટેલ તમે હમણાં કીધું પણ હજી વિસ્તૃત સમજાવી શકો કે ગુરુ આપણે બનાવીએ તો તમે કીધું એ પ્રમાણે કે જન્મ જન્મના ગુરુ આપણને એ રસ્તો બતાડવા માર્ગદર્શન આપવા આવે. યસ માતાજી.